नमो भीतरागाय, नमो भीतरागाय, नमो अरिहंतानं, नमो अरिहंतानं, नमो सिद्धानं, नमो सिद्धानं, नमो आयरियानं, नमो आयरियानं, नमो वसायानं, नमो वसायानं, नमो लोए सब साहुनं, नमो लोए ऐसो पंच नमकारो, ऐसो पंच नमकारो, सव पाव प्रणासनो, सव पाव प्रणासनो, मंगलानंच सव्येसि, मंगलानंच सव्येसि, परमं हवै मंगलम, परमं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, प्रत्यक्ष दादा भगवानी साक्षी है, प्रत्यक्ष दादा भगवानी साक्षी है, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, वर्तमाने महाविदे क्षेत्र मा विचरता, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, वात्सल्य मूर्ति श्री दादा भगवान ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, 33 कोटि देवी देवताओं ने, 33 कोटि देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, वितराग शासन देव देवियों ने, वितराग शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, निष्पक्षपाती शासन देव देवियों ने, निष्पक्षपाती शासन देव देवियों ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, आ क्षेत्रना रक्षक देवी देवताओं ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने, अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु, जगत भरना संत पुरुषों नु योग बल, जगत भरना संत पुरुषों नु योग बल, जगत भरना सत पुरुषों नु योग बल, जगत भरना सत पुरुषों नु योग बल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल, समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो, समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो, अने कल्याण करवानू निमित बनवानी, अने कल्याण करवानू निमित बनवानी, हम सौ महात्माओं ने, हम सौ महात्माओं ने, परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो, परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो, जगतना सर्व जीवो सुख अने शांति ने पामो, जगतना सर्व जीवो सुख अने शांति ने पामो, जगतना सर्व जीवो समाधान ने पामो, जगतना सर्व जीवो समाधान ने पामो, जगतना सर्व जीवो मोक्ष ने पामो, जगतना सर्व जीवो मोक्ष ने पामो, जगत कल्याण हो, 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 निज स्वभाव से सद्गुरु, निज स्वभाव से सद्गुरु, आ
गुरु लघु सर्वज्ञ है, गुरु लघु सर्वज्ञ है, सूक्ष्मतमा सिद्ध परम गुरु, सूक्ष्मतमा सिद्ध परम गुरु, सत्यम निश्चय वंद है, सत्यम निश्चय वंद है, तैत्रिश कोटि देवगण, तैत्रिश कोटि देवगण, विश्व हितार्थ स्वागतम, विश्व हितार्थ स्वागतम, जग कल्याण का यज्ञ में, जग कल्याण यज्ञ में, मंगलमय द्योआशिषम, मंगलमय द्योआशिषम, सिद्ध स्वरूपी मूर्तमोक्ष, सिद्ध स्वरूपी मूर्तमोक्ष, गलती भूल को माफ दो, गलती भूल को माफ दो, व्यवहारे सदबुद्धि हो, व्यवहारे सदबुद्धि हो, निश्चय में अभिवृद्धि दो, निश्चय में अभिवृद्धि दो, निश्चय में अभिवृद्धि दो, निश्चय में जय सच्चिदानंद, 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 जय सच्चिदानंद। जय सच्चिदानंद। ज्ञानी पुरुष दादा भगवाने आपने सबने जे मुक्ति नो मार्ग बतायो, ए मुक्ति नो मार्ग ए कोई दिवस आपड़ा माटे बंधन नो मार्ग होई सके नहीं, अने ए मार्ग मा जो बंधन महसूस थाय तो समझूं आपड़े ज्ञानी पुरुष ना ज्ञान ने क्या तो समझी सक्या नथी, क्या तो ज्ञानी पुरुष ना मार्ग ने प्रॉपर प्रेजेंट करी सक्या नथी, क्या प्रेजेंटेशन नी खामी छे अने क्या तो समझनार नी खामी छे। मुक्ति नो मार्ग ए हमेशा दिवसे दिवसे मुक्तता नी अनुभूति तमारी वर्धमान करावतो ज होवो जोईए, मुक्तता ने वर्धमान करावतो होवो जोईए, सीमित ना करावे वर्धमान करे मुक्तता ने, मुक्तता नी अनुभूति वर्धमान करवी एटले के मन वचन कायाना संजोगो बदलावा ते नहीं, पण मन वचन कायाना बधाज संजोगों में आपणे कई रीते मुक्त रही सकीए छे
માલિકી અને કર્તા ભાવથી એ જ મુક્તતાની અનુભૂતિનું વર્ધમાનપણું છે. એની અંદર એક્શન, સ્પીચ કે થોટ આવતા નથી, કારણ કે એ ડિસાઇડેડ મેટર છે, એટલે એમાં પરિવર્તન કરવાની વાત કરતા નથી. આપણી આપણો પુરુષાર્થ એ દ્રષ્ટિ પરિવર્તનનો છે. શેનો છે? દ્રષ્ટિ પરિવર્તન. જો દ્રશ્ય પરિવર્તનનો માર્ગ એ જ્ઞાનીનો ના હોય, એટલે જ્ઞાની કહે છે કે દ્રશ્ય ના બદલાય, દ્રષ્ટિ જ બદલાય, ક્રિયા ના બદલાય, ભાવ જ બદલાય. શું કીધું? ભાવ જ બદલાય. હા, પ્રકૃતિ ના બદલી શકાય, પણ પ્રકૃતિમાં પરમાત્મા જોઈ શકાય. શું કીધું? પ્રકૃતિ ના બદલી શકાય, પણ પ્રકૃતિમાં પરમાત્મા જોઈ શકાય. દ્રષ્ટિ આખો આખા વિજ્ઞાનનો પ્રયોગ એ દ્રષ્ટિ ઉપરનો છે. હવે જો આપણે એ પ્રયોગને ક્રિયા ઉપર લઈ જઈશું તો વિજ્ઞાન ખલાસ થઈ જશે. તમામ ધર્મોની અંદર, તમામ ધર્મોની અંદર મૂળ પુરુષોએ, ચાહે રામ હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે મહાવીર હોય, બધાએ પોતાના અનુભવનું સાયન્સ જ પ્રોજેક્ટ કર્યું છે. કૃષ્ણ ભગવાને પણ ગીતામાં વિજ્ઞાન પ્રોજેક્ટ કર્યું છે, મહાવીરે પણ વિજ્ઞાન જ પ્રોજેક્ટ કર્યું છે, અને રામના પણ જેટલા ડાયલોગ તમે ભૂતકાળમાં સાંભળ્યા હશે એ સાયન્સ ઉપર, સાયન્સ બેઝ ઉપર છે, થિયોરિટિકલ કે એક્શન બેઝ ઉપર નથી. એમ જ્ઞાની પુરુષ દાદા ભગવાનની પણ બધી વાતો એ આધ્યાત્મ સનાતન વિજ્ઞાન ઉપર આધારિત છે. પણ આપણે વિજ્ઞાન ના સમજી શક્યા, એટલે આખું એ વિજ્ઞાન થિયરીમાં લઈ ગયા, જે અન્ય ધર્મોવાળા લઈ ગયા તે પ્રમાણે. અને થિયરીમાં જાય એટલે વિઝનનું મહત્વ ના આવે, એક્શનનું મહત્વ આવે. તમે શું કરો છો એ ઇમ્પોર્ટન્ટ આવે, તમારી શું દ્રષ્ટિ છે એ ઇમ્પોર્ટન્ટ ના રહે. ત્યારે મુક્તિનો માર્ગ એ વિઝન ઉપર છે, એક્શન ઉપર નથી. આજે તમે ગમે ત્યારે સત્સંગમાં જાઓ ત્યારે સત્સંગમાં પહેલું પૂછવામાં આવે, જ્ઞાન કોની પાસેથી લીધું? પહેલાં જ્ઞાન લીધું છે કે નહીં એ પહેલો પ્રશ્ન આવે. પછી તમે કહો કે મેં જ્ઞાન લીધું છે તો બીજો પ્રશ્ન આવે, કોની પાસેથી લીધું? આ બધા જુદો એક્શન ઉપર છે. તમારા ક્વેશ્ચન બધા શેના બેઝ ઉપર છે? એક્શન ઉપર, વિઝન ઉપર નથી. પછી પેલો કે જ્ઞાન અમની પાસે લીધું છે, તો એમ કે અમની પાસેથી નહીં, અમની પાસે લીધું હોય તો સારું કહેવાય, એમની પાસે તને પછશે નહીં. અચ્છા, એ જ્ઞાન લીધા પછી પાછો સબ્જેક્ટ આવે, જ્યારે જ્ઞાન આપે ત્યારે કે આપણે જ્ઞાન એવું છે કે આમાં કશું કરવાનું હોતું નથી, જાણવાનું, સમજવાનું ને અનુભવવાનું છે, એવું જ્ઞાન લીધા પહેલાં અને જ્ઞાન લેતી વખતે કહેવામાં આવે છે. જ્ઞાન લીધા પછી જ્યારે તમે ફરીથી ભેગા આવતા ત્યારે પહેલો જ પ્રશ્ન પૂછે, વિધિ કરો છો, આરતી કરો છો, સામાયિક કરો છો, પ્રતિક્રમણ કરો છો, કીર્તન ભક્તિ કરો છો, નિયમિત સત્સંગમાં આવો છો? આ બધી વાત એક્શન ઉપર છે કે વિઝન ઉપર છે? એક્શન ઉપર. સમજાય મારી વાત? એમને આપ્યું વિઝન ને આપે રહી ગયા એક્શન. એટલે વિજ્ઞાન જતું રહ્યું, પછી જે અન્ય ધર્મમાં જે શુભાશુભ માર્ગ છે એ ચાલુ થઈ ગયો. શું થઈ ગયો? એટલે જ્ઞાની પુરુષનું પ્રત્યેક વાક્ય જે જ્ઞાન વિધિ વખતે બોલાવે છે અને ચરણવિધિમાં બોલીએ છીએ આપણે, કે મન વચન કાયા પર છે અને પરાધીન છે. મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, આ એમને કીધું. હવે જ્યારે કુદરતી રચના હોય, પર અને પરાધીન હોય, તો એના દ્વારા થતી કોઈ પણ ક્રિયા એ પુરુષાર્થ હોઈ શકે? અને છતાંય આપણને જો પુરુષાર્થ તરીકે પ્રોજેક્ટ કરવામાં આવે તો એને શ્રદ્ધાનો માર્ગ કહેવાય કે સિદ્ધાંતનો માર્ગ કહેવાય? તો શ્રદ્ધાથી સંસાર ચાલે છે અને સિદ્ધાંતથી સંસાર સમાપ્ત થાય છે. એટલે શ્રદ્ધાથી તો માર્ગ પાછો જન્મ મરણનો જે પાપ પુણ્યનો માર્ગ તો ચાલુ થઈ ગયો. ટાઈટલ ભલે દાદા ભગવાનનું આપો, કૃષ્ણનું આપો, જ્ઞાનનું આપો, પણ જે શ્રદ્ધાનો માર્ગ હતો એ પાછો શું થઈ ગયો? પાપ પુણ્યનો ચાલુ થઈ ગયો. એટલે દાદા કહેતા કેમ કે જ્યારે જ્ઞાની પુરુષ હોય ને તો કે આ બધો જે ધર્મ અપસેટ થઈ ગયો ને આ પછી અમે સેટઅપ કરી દે એમ કે એમ. જી જી. પછી અમે જ્યારે જઈએ ને ત્યારે ધીમે ધીમે અપસેટ જ થઈ જાય, કેમ કે જે જ્ઞાની પુરુષ જે હોય રાઈટ અનુભવના એ હોય જ નહીં એમ કે, એનું દુકાળ જ હોય એમ કે. સર્વકાળમાં દુકાળ હોય, કળિયુગમાં સતયુગમાં હોય ને કળિયુગમાં હોય, સતયુગમાં કેવડી મળે, તીર્થંકર મળે, જ્ઞાની ના મળે. હું તમને સમજાવું છું પાછો ડિફરન્સ એનો. હું શું કહું છું કે
જ્ઞાની ના મળે. તીર્થંકર ને કેવડી મળે, જ્ઞાની ના મળે સતયુગમાં પણ. જ્ઞાની એટલે શું? જ્ઞાની એટલે જ તમારા વ્યક્તિગત જીવનમાં ખટપટ કરે અને તમારી અજ્ઞાનતામાંથી તમને બહાર કાઢે. જ્યારે તીર્થંકર કેવા હોય તમે પૂછો તો જવાબ આપે, નિતર મૌન હોય. અને તીર્થંકરો પોતે કેવા હોય, એમનામાં દયા ના હોય, કરુણા હોય. શું હોય? એટલે દયા કનેક્ટેડ વિથ બોડી એન્ડ કરુણા કનેક્ટેડ વિથ સોલ. એટલે બોડીનું ગમે તે થાય તો એને સબ્જેક્ટ હોય નહીં તીર્થંકરને. સમજાય છે? એટલે તીર્થંકરો એવા હોય, સમર્થ છે આ દુનિયામાં જ્ઞાનની ભાષામાં અને જ્ઞાનને પ્રોજેક્ટ કરવાની ભાષામાં એમનો રોલ સર્વશ્રેષ્ઠ હોય. કેવો હોય? સર્વશ્રેષ્ઠ. પણ કેવો હોય? વિતરાગતા વાળો. પૂછો તો જવાબ આપે. કેવો હોય? જ્ઞાની પુરુષ એક જ એવા હોય કે જે તમને તમારા જ પ્રશ્નો ના હોય તો ઉભા કરાવે અને પાછું સમાધાન આપે, અથવા તો તમે ના પૂછો તો તમને અંદરથી કળાવે અને પછી પાછો એનો જવાબ આપે. આ એમની કળા હોય. જ્ઞાની પુરુષ પાસે બે પ્રકારની કળા હોય, એક બોધ કળા અને બીજી જ્ઞાન કળા. બોધ કળાથી તમામ સંસારી પ્રશ્નોનું સમાધાન આપે. કઈ કળાથી? અને જ્ઞાન કળાથી આધ્યાત્મિક એટલે કે આત્મા સંબંધી પ્રશ્નોનું સમાધાન આપે. આ બે કળા એમની પાસે ગિફ્ટ રૂપે લઈને આવ્યા હોય ડેવલપમેન્ટના આધારે. એટલે આ બે કળા જ્ઞાની પાસે હોય. એટલે નહીં કે કેવળ આધ્યાત્મના પ્રશ્નો આપે, પણ સામાજિક પ્રશ્નોનો જવાબ પણ, કઈ રીતે મુશ્કેલીમાંથી બહાર નીકળવું એનું માર્ગદર્શન પડે આપે. આવા જ્ઞાની પુરુષ અને એમના થકી આપણને આ જે અદ્ભુત માર્ગ મળ્યો. એટલે અમારું તો આ એક જ મિશન છે કે અમે કરીને આ મુક્તિનું વિજ્ઞાન જીવતું રહેવું જોઈએ. અમને લોકો ભૂલી જાય એનો વાંધો નથી, પણ સાયન્સ ના ભૂલાવું જોઈએ. હજારો વર્ષ પછી આ વિજ્ઞાન ખુલ્લું થયું છે, નહીં તો શ્રદ્ધાનો માર્ગ તો મહાવીરને ગયા પછી છે જ ને. પણ સિદ્ધાંતનો માર્ગ ખુલ્લો થયો, આવ સિદ્ધાંતનો માર્ગ ખુલ્લો થયો છે ત્યારે. એટલે એટલે મેઇન પ્રશ્ન એ હતો કે વિજ્ઞાન જીવતું રહેવું જોઈએ. આ જગતમાં વિજ્ઞાન જ એવું છે કે સિદ્ધાંત ઉપર આધારિત છે. ધર્મો બધા શ્રદ્ધા ઉપર આધારિત છે. એટલે ધર્મો એ સારી રીતે સંસાર ચલાવવાનું સાધન છે અને આધ્યાત્મ વિજ્ઞાન એ સંસાર સમાપ્ત કરવાનું સાધન છે. ધર્મથી સંસાર સમાપ્ત ના થાય, પણ અશુભમાંથી શુભ તરફ જવાય. શું જવાય? પણ શુદ્ધ તરફ ના જવાય. શુદ્ધ માટે સાયન્સ જોઈએ. શુભ અને અશુભ બે રિલેટિવ સત્ય છે અને શુદ્ધ એ સનાતન સત્ય છે. શુભ અને અશુભ એ દ્વંદ છે અને શુદ્ધ એ દ્વંદાતીત છે. એટલે દ્વંદાતીત તે જ્ઞાન છે. શું છે? અને પેલો વ્યવહાર છે. એટલે જ્ઞાનીએ એવો ઉત્તમ માર્ગ આપ્યો આ કળિયુગની અંદર. અને એમનું કેવું અદ્ભુત એમનું એમનું દર્શન કે આ કળિયુગની અંદર પણ એમને આપણને બધાને આત્મા અને દેહની વાત તો દુનિયાના તમામ ધર્મોમાં કરવામાં આવી છે, પણ એમને પ્રતિષ્ઠિત આત્માની શોધખોળ કરી. આ એમનું મોટામાં મોટું શું કહેવાય એ સંશોધન, સેલ્ફ એક્સપેરિમેન્ટ, પોતે જાતે આનું સંશોધન. પ્રતિષ્ઠિત આત્મા કોઈ શાસ્ત્રમાં નથી આ, ના બીજી રીતે લખ્યું છે, અંતરાત્મા ને બધું લખ્યું છે, પણ આટલો ક્લેરિટી વાળો ફોડ નથી પાડ્યો. એટલે પ્રતિષ્ઠિત આત્મા શબ્દ એટલો એપ્રોપ્રિએટ છે, એ શબ્દ જ ઇટસેલ્ફ એનો મીનિંગ પ્રોવાઇડ કરે છે. પ્રતિષ્ઠિત આત્મા એટલે પ્રતિષ્ઠા કરનારો. એ જેવી પ્રતિષ્ઠા કરે છે એવું બીજ પડે છે, બીજા અવતારમાં કુદરત એને એવું ફળ આપે છે. ગમે તે સંજોગો આવે આ મન વચન કાયાને, પરંતુ લક્ષમાં રાખ કે હું શુદ્ધ આત્મા છું. ખરાબ વિચાર આવે, સારો વિચાર આવે, પણ હું
શુદ્ધ આત્મા છું, ખરાબ વાણી બોલાય સારી વાણી બોલાય પણ હું શુદ્ધ આત્મા છું, એમ ખરાબ વર્તન થાય કે સારું વર્તન થાય પણ હું એમ. આ મન વચન કાયા સાથે સામે વાળી વ્યક્તિ સારું કે ખરાબ વાણી કે વર્તન કરે તો પણ એ કોણ છે? અને હું પણ. એટલે તમને પ્રતિસાદ નહીં કરાવે છે એ શુદ્ધાત્માની પ્રતિષ્ઠા. જેમ જેમ કરશો તેમ તેમ તમે તમારા સ્વભાવ ભણી આવતા જશો. સ્વભાવમાં આવવું એટલે સેન્ટરમાં આવવું. શું કીધું? કોઈ પણ સર્કલ સેન્ટર વગર ના હોય, હોય શકે? કોઈ પણ સર્કલ સેન્ટર વગર ના હોય. એટલે સર્કલમાં સેન્ટર તો છે જ, પણ તમે સેન્ટર થી જેટલા દૂર એટલું સર્કલ મોટું, અને તમે સેન્ટર થી જેટલા નજીક એટલું સર્કલ. એટલે આપણું પરિભ્રમણ શેના આધારે છે? તમે સેન્ટર થી કેટલા દૂર કે નજીક છો એના આધારે. અને દૂર કે નજીક એ તમે તમારા સ્વરૂપને ઓળખી શક્યા છો કે નથી ઓળખી શક્યા એના આધારે તમારું અંતર માપવામાં આવે છે. સર્કલની કોઈ સર્કલની વેલ્યુ નથી, સેન્ટરની વેલ્યુ. તમારું મેજરમેન્ટ સેન્ટર થી થાય છે. તમારી પાસે કેટલી સંપત્તિ છે, કેટલા સાધનો છે, કેટલા સંબંધો છે, ખ્યાલ આવી ગયો? એના આધારે તમારું સેન્ટર નક્કી થતું પડતું. એના તમે સેન્ટર થી કેટલા છો દૂર છો. એટલે જ્ઞાની એવું નથી કહેવા માંગતા કે તમારી પાસે સાધન સંપત્તિ સંબંધો ને સત્તા ના હોવા જોઈએ. દેટ ઇઝ નોટ અ સબ્જેક્ટ. પણ આ બધી વસ્તુ ઉપર માલિકી પર હું તો ના જ હોવું જોઈએ. માલિકે પણ હું એ તમે સેન્ટર થી દૂર છે. હોવા પણ હું એ સેન્ટર થી દૂર નથી, એ તો હિસાબ છે. શું છે? પણ એનો હું માલિક છું, એનો હું કરતા છું. એ સેન્ટર થી કેવું સિમ્પલ સાયન્સ છે. આમાં કોઈ ધર્મ સંપ્રદાય ક્રિયાકર્મ કોઈ જગ્યાએ બાધક છે, વાંધો આવે એવું છે કોઈને? કેટલું સરળ વિજ્ઞાન જ્ઞાની પુરુષ આપણને આપ્યું છે. પણ એ વિજ્ઞાન જો ક્રિયાકાંડમાં ગયું તો ખલાસ થઈ ગયું, પછી શુભાશુભ માર્ગ ચાલુ થશે. પ્લીઝ, માલિકીપણું, કર્તાપણું ને પોતાપણું એ બધું આમ એક ખાનામાં જ આવી જાય. એક ખાનામાં આવે પણ દરેકના મીનિંગ જુદા છે. નજીકના શબ્દો છે પણ બધાની ડેફિનેશન ડિફરન્ટ છે. માલિકીપણું એટલે કોઈ પણ અવસ્થામાં ઓનરશીપ. કર્તાપણું એટલે કોઈ પણ અવસ્થામાં ડુઅરશીપ. અને ત્રીજું શું બોલ્યા? પોતાપણું. પોતાપણાની વ્યાખ્યા છે ડિસ્ચાર્જમાં માલિકીપણું. કુદરત જે મન વચન કાયાના સંજોગો ડિસ્ચાર્જ કરી રહી છે એમાં પોતાપણું, એમાં માલિકીપણું ઇઝ ઇક્વલ ટુ બંધન રૂપ નથી. સ્થૂળ અવસ્થા સાથેની તમારી રોંગ બિલીફ જ તમને બંધન રૂપ છે. અવસ્થા બંધન રૂપ નથી. સત્તા સંપત્તિ સાધનો અને સંબંધો બંધન રૂપ નથી, પણ એમાં માલિકી પણું કરતા પણું પોતા પણું એ જ બંધન રૂપ છે. મને એવું થાય કે બધું રિલેટેડ છે, કે તમારું એક ગયું તો બીજું એ જવા માંડે. પણ આ કરતા પણું માલિકી પણું એટલે બીજાને કરતા જોવા પોતા. હા હા, એટલે એ બધું એમાંથી એકાદ માં તમે ઓછું કરો તો બીજું પણ ઓછું ઓછું. હા, તમને હેલ્પ થાય. થાય ને બરાબર છે. સાચી વાત તમારી છે. એટલે માણસ ગ્રેજ્યુઅલી જ આગળ વધે ને, એકદમ ચમત્કાર તો ના થાય ને. ઇટ ઇઝ ટ્રુ. એમ કરતા કરતા ધીમે ધીમે એને બધી વસ્તુ સમજાય કે આ હું કરતા પણ કરું છું, કે માલિકી પણ કરું છું, કે પોતા પણ જે મારી સમજણમાં છે એ બધી રોંગ બી રહી. વાત કરી ને તમે જે પહેલા જે કીધું એનો ક્વેશ્ચન છે, પણ આનો તમને પૂછું. આ તમે જે કીધું એમાં વધારે પડતું જયારે તમે ફાઇલ ને જયારે જોવો કે આ છે, કે સવાર દાખલો આપો કે સવાર ના ઉઠે બ્રશ કરવા જાવ, ચા પીવા, ત્યારે દેખાય કે ફાઇલ મોજાઈ ગયો, ચા પીવો છે.
બ્રશ કરો એ ફળ છે. હવે આ રીતે તમે જેમ ગોઠવતા જાઓ છો તો શું થાય છે કે આજે કંઈક જવાનું થાય, પ્રસંગ આવે, લગ્નની કંકોત્રી આવે, 200-500 કે જે હાજરી આપી કરે, ત્યારે બધું આ પાછું આવે જ કે તું ત્યાં જઈને કરીશું, ફોટા પાડીશ, ખોટા નવા દોયડા બાંધીશ, દોયડા એટલે સમજી ગયું. હવે એ બધું કરવાથી હવે થાય છે શું, એનું પરિણામ આવે છે કે હવે સંસાર થોડોક ફીકો લાગે છે, શરૂઆત થાય. આમ જાવું કરો, અહીંયા સખત મન હતું આવવાનું, તમે સમજ્યા કે આ છે. તમે એક જગ્યાએ કીધું હતું એનું ધીમે ધીમે જયારે એને બેસીને વગોડ્યો ત્યારે ખ્યાલ આવે છે કે આ મૂલ્ય કેટલી વસ્તુ છે, એનું મૂલ્ય કેટલું છે. તમે ડાયમંડ નો કીધો તો અમૂલ્ય, એનાથી વધારે છે કે ડાયમંડ તો હજી ખોવાય તો એની કોસ્ટ છે, આ તો અમૂલ્ય છે, આ તો ડાયમંડ નું પણ મૂલ્ય છે. આ તો તમને પાછો ખબર નથી કે મનુષ્યનો ભાવ મળશે કે નહીં મળે, આ પાછો મનો થિંકિંગ કરવાનો ચાન્સ મળશે. એટલે આ જ ભાવમાં મળ્યું છે કેટલું મૂલ્ય છે એ ધીમે ધીમે હવે મગજમાં સિંક થાય છે. એનાથી તમને અમુક રીતે જયારે કરતા હોય ત્યારે સિન્સિયરિટી થોડીક વધે છે એવું લાગે છે. સિન્સિયરિટી કે પેલા જે કરતા એ આપણે વિધિ રૂપે થઈ જતું થતું, હવે એમાં થોડુંક મન પરોવાય છે, મન પરોવાય છે. પેલા થોડોક થતું ત્યારે બગાસે આવી જાય, અણગમો તો નતો, આપણે ખબર હતું કે આ રસ્તે જવાનું છે કે ગમે ના ગમે, પણ હવે ધીમે ધીમે ગમવા માંડ્યું. હવે ધીમે ધીમે સંસારમાં સવારના ઉઠીને જે સંસારના ચશ્મા પહેરાતા એની જગ્યાએ હવે આ થોડાક ચશ્મા આવે છે, અને તરત આપણે પરિસ્થિતિ થાય અહીં આવ્યા કરવું જોયું ત્યારે દેખાય ગફાય તારે કરવાનું છે, આ કર્મ થાય છે, આ થાય છે. હવે એ જે છે એ કેમ આવે ત્યારે સંસાર ફીકો થાય, એનું કારણ શું છે? પેલા એક પોઈન્ટ હતો, ફીકો થવાનું કારણ શું છે કે જેમ જેમ આપણને સનાતન સત્ય સમજાતું જાય. સનાતન સત્ય બે પ્રકારના, એક હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું એ સનાતન સત્ય છે, અને બીજું સનાતન સત્ય કુદરતના કાનૂન જેને દાદા ભગવાને વ્યવસ્થિત શક્તિ કીધું. એ વ્યવસ્થિત શક્તિ એટલે સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ અથવા તો કુદરતી રચના. એ કુદરતી રચના કુદરતી કાનૂનને આધારે છે, રેન્ડમ નથી. તમને આજે જે કંઈ આપણને બધાને કર્મનો ફળ મળે છે એની પાછળ પ્રિન્સિપલ છે. કુદરત એની મરજીથી પાપ અને પુણ્યના ફળ નથી આપી, લો ઓફ નેચર પ્રમાણે એ રામકૃષ્ણ મહાવીરને પણ એના જ કર્મના ફળ આપે છે. એટલે લો ઓફ નેચર ઇઝ એપ્લિકેબલ ટુ એની લિવિંગ બિંગ ક્રિચર. એટલે હવે જ્યારે આ વસ્તુ સમજાય છે એટલે અવસ્થાઓ બધી, જે પહેલાં અંદર ઇન્ટરેસ્ટ હતો, રાગ હતો, મોહ હતો, એ ધીમે ધીમે ઉતરવા માંડ્યો. હવે ધીમે ધીમે બધી ફોર્માલિટી થવા માંડી. જવું તો પડે, વ્યવહાર છે, મનુષ્ય છે, ઉદય કર્મ છે, હિસાબ છે, સંબંધ છે, એટલે જવું પડે. પણ હવે જવામાં પહેલાં જે આનંદ હતો એ આનંદ નથી, હવે લૌકિક વ્યવહાર થઈ ગયો. શું થઈ ગયો? એટલે રસ ઉડી ગયો, ખ્યાલ આવી ગયો ને, અને ફોર્માલિટી રહી. આવું દરેકને થાય. જેમ જેમ જ્ઞાન વર્ધમાન થાય એમ સંજોગો ના બદલાય, પણ સંજોગમાંથી મોહ, અજ્ઞાનતા, ઇન્ટરેસ્ટ આ બધું ધીમે ધીમે ખલાસ થતું જાય. પણ વૈરાગ્ય તો પછી કેવી રીતે જગાવો? આ વૈરાગ્ય જગાવવાની જ પ્રક્રિયા છે. નાવ યુ નો ધ ડેફિનેશન ઓફ વૈરાગ્ય. વૈરાગ્ય એટલે ત્યાગ નહીં, અહીંયાથી ચાલુ થાય. વૈરાગ્ય એટલે ત્યાગ નહીં, વૈરાગ્ય એટલે સાધન સંપત્તિ સંબંધો અને સત્તાની વેલ્યુ ધીરે ધીરે ઘટવી અને છેલ્લે ઝીરો થઈ જવી. આ વૈરાગ્ય તમને પ્રગટ થઈ ગયો એટલે આ જગતમાં રાગ અને દ્વેષ થવાના કારણો ખલાસ થઈ ગયા. જ્યારે વસ્તુ કે સંબંધોની વેલ્યુ ઝીરો થઈ ગઈ પછી રાગ દ્વેષ થાય? બસ રાગ દ્વેષ ના થાય એનાથી મોટો વૈરાગ્ય કયો હોઈ શકે? એટલે વૈરાગ્ય ત્યાગ નથી, વૈરાગ્ય એ દ્રષ્ટિ છે. પણ વૈરાગ્ય એટલે તમામ પ્રકારના રિલેટિવ સર્કમસ્ટાન્સીસની વેલ્યુ ધીમે ધીમે ઘટી અને ઝીરો તરફ
જવી જોઈએ, સમાધિ મળે. હા, તો વૈરાગ્ય કહેવાય. એને વૈરાગ્ય નો મતલબ ત્યાગ નહીં, વૈરાગ્ય નો મતલબ વેલ્યુ શૂન્ય થવી જોઈએ, ગ્રેજ્યુઅલી, એકદમ ના થાય ચમત્કારથી, એમ તે તરફ વે ટુ હોય તમે, એ વૈરાગ્ય છે. એટલે જેટલા પણ મહાન પુરુષો થયા, ઇવન તો જેટલા પણ તીર્થંકરો થયા, અને બીજા જેટલા પણ વાસુદેવ, પ્રતિવાસુદેવ, ચક્રવર્તી થયા, આ બધા જ લોકો પાસે જબરજસ્ત સંપત્તિ હતી, સત્તા હતી, સાધનો હતા, રાજપાટ હતું, છતાંય કેમ ના નડ્યું એ લોકોને? કારણ કે વૈરાગ્ય હતો. શું હતો? બધા જ તીર્થંકરો રાજકુમાર હોય છે, કેટલાક તો ચક્રવર્તી હતા. શું હતા? છતાંય કેમ મોક્ષે ગયા? કારણ કે ચક્રવર્તી પણ અને રાજકુમાર પણ એ પ્રકૃતિનું છે, અંદરથી સંપૂર્ણ વૈરાગ્ય હતો. કેવો હતો? એટલે કશું અડતું નડતું નતું. એટલે વૈરાગ્ય એ દ્રષ્ટિનો વિષય છે, એ મન વચન કાયાની ક્રિયાનો વિષય નથી. પણ તમે એ જ વસ્તુ દ્રષ્ટિનું કીધું, ને તમે શરૂઆતમાં કીધું કે વાત કરી કે તમારે દ્રષ્ટિ બદલાવાની છે. હા, એટલે અત્યાર સુધી આ દ્રષ્ટિ મોહ વાળી હતી, એમાંથી નિર્મોહ તરફ જવાનું છે. નિર્મોહ એટલે વેલ્યુ ધીમે ધીમે શું થાય, ઘટતી જાય. દ્રષ્ટિ બદલાવી, એના કોઈ એક્ઝામ્પલ આપો. દ્રષ્ટિ બદલાવી એનો ઇન્સ્ટન્ટ દાખલો આપું કે આજે જે પત્ની દેખાય એમાં આવતીકાલે પત્નીમાં પરમાત્મા દેખાય. પત્ની તો દેખાય, પણ એમાં શું દેખાય? પરમાત્મા દેખાય. બસ એ દ્રષ્ટિ બદલાય. વ્યક્તિ તો દેખાય આપણને, પણ વ્યક્તિ આ કરતા દેખાય. અત્યારે તો મને દ્રષ્ટિ ઉપર પહોંચે છે. હે? કોઈ વ્યક્તિ આપણને અપમાન કરતી હોય, આપણું અપમાન કરતી હોય, છતાં આપણને અકર્તા દેખાય, દ્રષ્ટિ બદલાઈ ગઈ. કરતા દેખાય તો અજ્ઞાન દ્રષ્ટિ છે જ, અને અકર્તા દેખાય તો દ્રષ્ટિ શું કહેવાય? તો દ્રષ્ટિ બદલાવી એ ચમત્કાર નથી. શું નથી? દ્રષ્ટિ બદલાવી એ એની પાછળ રહેલું તમારું વિઝન છે. શું છે? અને વિઝન જ્ઞાની પુરુષે આપેલું છે. કોણે આપેલું છે? એ એમને અનુભવ સિદ્ધ કર્યું છે કે જો તારે રાગ દ્વેષથી મુક્ત થવું હોય તો અજ્ઞાનનો નાશ કરવો પડશે. અજ્ઞાન છે ત્યાં સુધી જ રાગ દ્વેષ છે. મન વચન કાયા છે ત્યાં સુધી રાગ દ્વેષ નથી. મન વચન કાયાની અવસ્થાઓ છે ત્યાં સુધી રાગ દ્વેષ નથી. પણ તારામાં અજ્ઞાન છે ત્યાં સુધી રાગ દ્વેષ છે. એટલે અજ્ઞાન ત્યારે નીકળે કે તારે તને વિજ્ઞાન મળે. સાંભળજો બરાબર. અજ્ઞાન ત્યારે નીકળે કે તને જ્ઞાન ના મળે, વિજ્ઞાન મળે. કારણ કે જ્ઞાન અને અજ્ઞાન એ બંને અજ્ઞાનના જ ફાટા છે. કારણ કે જ્ઞાન અને અજ્ઞાન એ બંને રિલેટિવ સત્ય છે. ચોરી કરવી એને અજ્ઞાન કીધું, ગુનો કીધો, અને ચોરી ના કરવી એને સાવકારી કીધી. પણ આ બંને અજ્ઞાન છે. એટલે અજ્ઞાનનો મતલબ રિલેટિવ સત્ય. એની સામે સનાતન સત્ય જાણે કે તું મન વચન કાયાનો કરતા જ નથી, એનાથી સર્વથા મુક્ત એવો શુદ્ધ આત્મા છું. ખ્યાલ આવે ને? તો એ વિજ્ઞાન થઈ ગયું. વિજ્ઞાન એટલે છૂટાપણું, અને જ્ઞાન અને અજ્ઞાન એટલે અશુભમાંથી શુભમાં જવું. શું કીધું? ખુમારી ચડી જાય છે. વિજ્ઞાનથી ખુમારી આવે, જ્ઞાનથી ખુમારી ના આવે. વિજ્ઞાન એટલે સનાતન સત્ય, અને જ્ઞાન એટલે વ્યવહાર સત્ય. જેમ કે પાંચ મહાવ્રત છે એને જ્ઞાન કહેવાય, વિજ્ઞાન ના કહેવાય. શું ના કહેવાય? કોઈ પણ શુભ ક્રિયા એને જ્ઞાન કહેવાય, અને અશુભ ક્રિયા એને અજ્ઞાન કહેવાય, અથવા તો પુણ્ય અને પાપ. હે? નવ કલમ એ જ્ઞાન જ છે. એ પ્રકૃતિ માટે જ છે, પરમાત્મા માટે છે જ નહીં. નવ કલમમાં એક પણ શબ્દ આત્મા માટે નથી, આના માટે છે. એટલે દાદા ભગવાને કહ્યું કે નવ કલમોના એન્ડ પછી અંદર લખેલું છે, આ દરરોજ વાંચવાની ચીજ નોય, ઉપયોગ પૂર્વક ભાવવાની ચીજ છે. આટલા પાઠમાં તમામ શાસ્ત્રનો સાર આવી જાય છે. સાર શું આવી ગયો? કે નવ કલમ રૂપ મારું ચારિત્ર હો. આત્મા તો ચારિત્રવાન જ છે, અને જ્ઞાન અનંત દર્શન એ એના કાયમી ગુણો છે. કેવા છે? એટલે એમાં કશું વધઘટ થતું કે થવાનું પણ નથી, અને આપણે કરવાનું પણ નથી. પણ જે કરવાનું છે
એ ચારિત્રનો પ્રશ્ન છે. અને ચારિત્રનો પ્રશ્ન કેમ આવ્યો? કારણ કે આપણું ચારિત્ર જો બીજાને દુઃખરૂપ હોય તો સંભાવે નિકાલ કરવો આસાન નથી. પણ જો તમારું ચારિત્ર સ્યાદવાદ વાણી, સ્યાદવાદ વર્તન અને સ્યાદવાદ મનન વાળું હોય તો એમાં સંભાવે નિકાલ કરવો શું થઈ જાય? આસાન થઈ જાય. એટલે કે ભલે અત્યારે નથી પણ બીજ તો નાખો તો ફળ આવશે ને. એટલે કીધું કે આ ઉપયોગ પૂર્વક ભાવવાની ચીજ છે, માત્ર બોલવાની છે. ઇટ ઇઝ નોટ અ મિકેનિકલ સ્પીચ. ધ સ્પીચ ઇઝ વિથ ઇન્ટેન્શન. અત્યારે ઉકલે છે તે એવા નથી. એટલે વારંવાર આપણે દ્રષ્ટિ બદલી છે કે આવા ન હોવા જોઈએ, આવા હોવા જોઈએ, આવા ન હોવા જોઈએ. આપણે જેવો ક્રોધ કર્યો તરત ખ્યાલ આવજો કે ભાઈ આવી મારી વાણી ન હોવી ઘટે. આપણે લોભ કર્યો તરત ખરા આવે છે આવી આવું વર્તન મારું ન, કે આવા વિચારો મારા ન હોવા જોઈએ. વારંવાર દ્રષ્ટિ બદલવાની છે આપણે, સમજાય છે? કારણ કે આ જ બધી વસ્તુ આપણા માટે બંધન કરતા છે. ચારિત્ર આપણા માટે સહાયક છે. શું છે? ચારિત્ર એ આત્મા નથી પણ ચારિત્ર હોવાથી સંભાવે નિકાલ થઈ જાય છે. દાદા ભગવાને પોતે જ આપણને બધાને કહ્યું કે તમારી ને અમારી વચ્ચે અંતર શું છે? જ્ઞાન તો બંને પાસે સરખું છે. શું કીધું? અમે જે જ્ઞાન આપ્યું છે તમને અને અમને અનુભવમાં છે, જ્ઞાનમાં ડિસ્ટન્ટ નથી. દાદા આપે છે કેવળ જ્ઞાન, એ અધૂરું જ્ઞાન નથી આપતા પણ પૂરેપૂરું પચતું નથી. કારણ કે અમે સંભાવે નિકાલ કરીને બેઠા છે અને તમારે કરવાનો બાકી છે. આટલો જ ડિફરન્ટ છે. આ દાદા ભગવાનના શબ્દોમાં કહું છું. હજુ આપણે આ વિજ્ઞાન દ્રષ્ટિનું એપ્લિકેશન કરવામાં કેમ મહેનત પડે છે? કારણ કે આપણી ફાઇલોનો સંભાવે નિકાલ કરવા માટે આપણને સંઘર્ષ કરવો પડે છે. એટલે આપણી એનર્જી ત્યાં વપરાઈ જાય છે. ઓટો મોડ માં ભલે વાર લાગે પણ મોડ ઉપર તો લાવી શકે ને પુરસાર્થ. હા, મોડ ઉપર આવી જાય. તમે આપણે અત્યારે મોડ ની જ વાત કરીશું. ઓટો મોડ તો પછી આવશે જેમ જેમ ગાઢ થશે એમ. આપણું એપ્લિકેશન જેમ ગાઢ થશે એમ ઓટોમેટિક ઓટો મોડ થઈ જશે. પણ હાલ અત્યારે મોડની જરૂર છે. એટલે કે તે તરફ વળવાની દ્રષ્ટિની જરૂર છે. એક બીજું આપણે જે હમણાં નવ કર્મોની વાત થઈ એમાં આપણે દાદાશ્રી કહે છે કે થોડું મોટેથી ઉપયોગ પૂર્વક ભાવના ભાવવાની ચીજ છે. હવે આમાં ત્રણ શબ્દો છે, ભાવ, ભાવના, ભાવ અને ઉપયોગ. આ અત્યારે યથાર્થ ડીપમાં સમજાવો, આ સબ્જેક્ટ ચાલી રહ્યો છે, બધાને બહુ કામ આવશે. એટલે આ ત્રણને કોણ કરે છે અને શું એનું આખું ડીપ અન્ડરસ્ટેન્ડિંગ છે એ જરા. એટલે ઉપયોગ પૂર્વક ભાવવાની, ઉપયોગ પૂર્વક નો મતલબ થયો વિથ યોર ઇન્ટેન્શન. તારે મન વચન કાયા સારા બનાવવા છે, ક્વોલિટી વાળા બનાવવા છે. વોટ ઇઝ ધ પર્પઝ ઓફ યુ? તારે મોક્ષે જવું છે કે સંસાર ભોગવવા માટે બનાવવા છે? બંને માટે સારા મન વચન કાયા હોવા જરૂરી છે. સંસાર ભોગવવો હોય તો મન વચન કાયા ક્વોલિટી વાળા હોય તો જ ભોગવી શકે. અને મોક્ષે જવામાં પણ એ જ સાધન ક્વોલિટી વાળું હેલ્પફુલ છે બંને. એટલે પહેલું ઉપયોગ પૂર્વક. ઉપયોગ એટલે વોટ ઇઝ યોર ઇન્ટેન્શન. અહીંયા ઉપયોગ શબ્દ ઇન્ટેન્શનમાં લઈ જવાનું. ક્યારે જવાનું? કારણ કે સબ્જેક્ટ ટુ શબ્દનો મીનિંગ થાય બધામાં. ઉપયોગ એટલે આત્મા શબ્દ નહીં વાપરવાનો. સિન્સિયરિટી કેવી રીતે નાખવી? કહું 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 પેલા આ કહી દઉં ને પછી કહી દઉં. એટલે અહીંયા આગળ ઉપયોગ એટલે તમારો શું હેતુ છે? આ મન વચન કાયા ક્વોલિટીવાળા બનાવવાના ભાવ કરવા પાછળનો પર્પઝ શું છે? સંસાર ભોગવવાનું કે સંસારથી મુક્ત થવાનું? એટલે કે આત્મહેતુથી
કે સંસાર હેતુથી છે એનો ઉપયોગ કહેવાય. પછી ભાવ, ભાવ એટલે કે હું મારા જે મન વચન કાયા છે એ કેવા છે, એ તો ઉકલી રહ્યા છે પણ કેવા હોવા જોઈએ એ મારો આજનો ભાવ છે. ભાવ એટલે બીજ, બીજનું શું આવે પછી ફળ આવે. હવે ભાવ કરનારો કોણ, ઇન્ટેન્શન કોણ, તો આ બે વસ્તુ પ્રતિષ્ઠિત આત્માનું. ભાવ પણ એ કરે ને ઇન્ટેન્શન પણ એનો જો હે, એટલે પુરુષાર્થ માત્ર પ્રતિષ્ઠિત આત્માનો હોય, ઇન્ટેન્શન પણ એનો હોય, આશય જેને કહીએ એમાં જ હોય. ક્યારે એટલે આ આખો કોન્સેપ્ટ જયારે આખી ચોગરદમથી સમજીએ ને ત્યારે આપણને ખ્યાલ આવે કે વોટ ઇઝ ધ પર્પઝ. તમે શું કહેવા માંગતા હતા? હું બીજો પૂછતો હતો, જરાક બારે હું મારો જન્મ જે છે ફેમિલીમાં વૈષ્ણવમાં, જે મેં ભક્તિમાં અને એવી રીતે માની. હવે ઘણી વાર પહેલા સાંભળતા હોય બધા વિદ્વાનો, આત્મજ્ઞાની નહીં શુભાશુભના માર્ગમાં, એ કે આપણે જેવી રીતે ક્રમિક માર્ગ કીધો, અક્રમ માર્ગ કીધો, ત્રીજો ભક્તિ માર્ગ વગારી કહે છે કે તમે પહોંચી ન શકો પ્રભુના શરણોમાં. એનું કહેવાનું એમ રહે છે અને અમારા મગજમાં ફરે છે એટલે કહું છું, પૂછું છું કે મુક્તિ મળ્યા પછી પણ પોતાની સમાધિમાં આત્મા રહે છે શાંતિથી, પણ પ્રભુનો જે કરુણા આનંદ જે છે એ નથી મળતો, તો આમાં રાઈટ શું છે કે મુક્તિ પછી પણ આગળ પ્રભુના શરણોમાં જાવો, એની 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 આપણે શું કહે કે ભક્તિ તો કરીએ પણ સેવા કરવાનો મોકો મળે, જે પ્રભુનો જે રાઈટ આનંદ છે, તો આ બે ક્લેશ થાય છે કે એમાં મુક્તિનો પાર્ટ ક્યાં આવે છે કે નથી કેમ? કહું જ્ઞાનીના બતાવેલા માર્ગની અંદર મુક્તિ જ બધે ઠેકાણે સેન્ટર પોઈન્ટ હોય, અને મુક્તિનું પ્રેઝન્ટેશન એ ડિફરન્ટ ડિફરન્ટ એંગલથી હોય, પણ સેન્ટર પોઈન્ટ શું હોય? મુક્તિ. તમને ક્રોધ થાય છે તો સેન્ટર પોઈન્ટ મુક્તિ છે, રાગ થાય છે સેન્ટર પોઈન્ટ મુક્તિ છે, લોભ થાય છે સેન્ટર પોઈન્ટ મુક્તિ છે, માન થાય છે સેન્ટર પોઈન્ટ મુક્તિ છે, સાધન સંપત્તિ સંબંધોમાં ઇન્ટરેસ્ટ છે પણ સેન્ટર પોઈન્ટ મુક્તિ છે. મુક્તિનો મતલબ કે આ બધી વસ્તુ હોવા છતાં હું મારું સેન્ટર પોઈન્ટ ના છોડું, કારણ કે આ બધી વસ્તુ જેમાં મને રાગ છે, દ્વેષ છે, મોહ છે, માન છે, આ બધી વસ્તુ સ્વભાવથી જ અંતવાળી છે, એમાં અંત મારે લાવવાનો નથી, ફક્ત મારો ઇન્ટરેસ્ટ છોડી દઉં તો એનો અંત આવવાનો છે. એટલે મારું સેન્ટર જે અવિનાશી પછી એમાં હું રહું તો પેલું ઓટોમેટિક એના એન્ડ તરફ જઈ રહ્યું છે, મારે એન્ડ કરવાનો નથી. હવે આપણે એન્ડ કરવા જઈએ એનું નામ ક્રમિક માર્ગ. ના એ વાત છે, પણ જે ક્રમિક માર્ગની વાત, ક્રમિક માર્ગ એટલે શું કે પ્રકૃતિને બદલવી, એક્શન કરો. હા, એક્શન ઉપર જઈએ, એક્શનની વાત નથી કરતો, એક્શન અક્રમ જે આપણે જ્ઞાન ગોઠવીને દ્રષ્ટિ બદલાવી છે એટલે અક્રમથી. ત્રીજો માર્ગ જે કહેવાય છે ભક્તિ, કે જે ભક્તિમાં એનું કહેવાનો અર્થ એમ રહે છે કે ત્યારે તમે ભક્તિ કરો છો ત્યારે તમે ભાવો બિયાર રોપો છો. હવે એ બિયાર રોપો છો, જ્ઞાન અક્રમ ને ભક્તિ એવું નથી, જ્ઞાન ક્રિયા અને ભક્તિ છે, ભક્તિનો માર્ગ. હા, એટલે જ્ઞાનનો માર્ગ એટલે જ્ઞાની પુરુષે બતાવેલા જ્ઞાનનો માર્ગ દ્રષ્ટિથી વાપરવું તેને જ્ઞાનનો માર્ગ કહેવાય. ક્રિયાનો માર્ગ એટલે જેમાં સેન્ટર પોઈન્ટ એક્શન છે, અને ભક્તિ એટલે જેમાં ડિવોશન છે. પણ આ ત્રણેય વસ્તુ અલગ અલગ પણ છે અને કો રિલેટેડ પણ છે. હવે કેવી રીતે કો રિલેટેડ છે? કે જેવું જ્ઞાન છે મારી પાસે જેવું જ્ઞાન છે એ જ્ઞાન એવી જ ક્રિયા છે, અને ક્રિયા કરતી વખતે મારું જે એટેચમેન્ટ છે એ મારી ભક્તિ છે. ભક્તિ એટલે ટુ એપ્રોચ નિયર એન્ડ નિયર, એને ભક્તિ કહેવાય. ખ્યાલ આવી ગયું? એટલે ત્રણ વસ્તુ કો રિલેટેડ છે અને ઇન્ડિવિડ્યુઅલ પણ છે, ડિપેન્ડ ઓન યોર બિલીફ. ત્રણેય વસ્તુ એકબીજા સાથે સંકળાયેલી છે, અલગ નથી અને અલગ અલગ એ છે જો તમારી પાસે વ્યૂ પોઈન્ટ હોય તો.
કોઈ વ્યક્તિ કે મને માત્ર ભક્તિમાં રસ છે તો એ એક કોર્નર ની વાત થઈ ગઈ. કોઈ વ્યક્તિ એવું કે ભાઈ મને ફક્ત હે ઊંચા પ્રકારના જ્ઞાનમાં જ રસ છે તો એ એક કોર્નર થયું. કોઈ વ્યક્તિ કે ના મને તો બધી શુભ ક્રિયા કરવામાં રસ છે તો એ એક કોર્નર થઈ ગયું. એટલે શ્રીમદ રાજચંદ્રે આના ઉપર સમન્વય સાધ્યો. કોઈ ક્રિયાજળ થઈ ગયા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. કોઈ ક્રિયાજળ થઈ ગયા ક્રિયાને જ મુક્તિનો માર્ગ, ધર્મની ક્રિયાને જ મુક્તિનો માર્ગ માનવા મળ્યા. કોઈ શુષ્ક જ્ઞાન એટલે માત્ર શબ્દ જ્ઞાનને જ મુક્તિનો માર્ગ માનવા મળ્યા તે પણ રોંગ બિલીફ વાળા છે. તો કે છે કે શું હોવું જોઈએ? સૌ સાધન બંધન થયા રહ્યો ન કોઈ ઉપાય, સત સાધન સમજ્યો નહીં ત્યાં બંધન શું જાય? એટલે કે સાધનો નથી બદલવાના, સાધનો સાથેનો આશય બદલવાનો છે. સૌ સાધન બંધન થયા રહ્યો ન કોઈ ઉપાય. સત સાધન, સત સાધન એટલે કે કોઈ પણ સાધનનો ઉપયોગ જો આત્મહેતુ માટે કરો તો એ સત સાધન કહેવાય, અને સંસાર હેતુ માટે કરો તો શુભ સાધન કહેવાય. સાધન એક જ છે, હેતુ ઉપર આધારિત છે. હું ઉપવાસ કરું છું એ સાધન છે, પણ હું ઉપવાસ મારા સાસ્યો માટે કરું છું, ધર્મની પ્રભાવના માટે એટલે પુણ્ય માટે કરું છું, અથવા તો મારા આત્માની અવેરનેસ માટે કરું છું. ક્રિયા એક જ છે, હેતુ જુદા છે. ખ્યાલ આવી ગયો? તો આમાં જે આપણે કરીએ છીએ આપણો હેતુ મોક્ષ માટે છે, આપણે ધ્યેય લક્ષ્ય ત્યાં, એમાં ભક્તિના માર્ગમાં કહે છે ખાલી આ ચર્ચા રૂપે છે. ભક્તિના માર્ગમાં જે કીધું ને માર મંદિર કે પ્રભુના શુચરણોમાં પહોંચવું છે, એમનો આનંદ જોઈએ છે, એની કૃપા જોઈએ છે, એમને ઠીક લાગે તો મોક્ષ આપે પણ એના શરણે, તો ત્યારે એ ભક્તિ કરે છે એ ત્યારે એના લક્ષ્યમાં તો ઈચ્છ છે ભાવ પ્રભુનું શુચરણ. અહીંયા જે છે ઈચ્છ છે મોક્ષ છે. હવે એ બે ની વચ્ચે ફેર કેટલો છે? ફેર સેનામાં છે કે પહોંચી ગયેલો અને પહોંચી રહેલો આટલો ફેર છે. શું કીધું? એક વ્યક્તિ પાસે અમદાવાદથી મુંબઈનો મેપ મળી ગયો છે અને બીજો મુંબઈ પહોંચી ગયો છે, એટલે મુંબઈ પહોંચી ગયો એ પણ મુંબઈની રમણતામાં છે, અને મુંબઈ પહોંચી રહ્યો છે પહોંચી ગયો નથી એ પણ રમણતા તો મુંબઈની જ કરે છે. બસ આટલો ડિફરન્સ છે. પેલા ડેસ્ટિનેશનને પહોંચી ગયેલા છે, પેલા વે ટુ ડેસ્ટિનેશન છે. બંને એક જ એક જ એક જ ઇન્ટેન્શન, પેલો એન્ડ ઉપર આવી ગયો છે, પેલો એન્ડ તરફ જઈ રહ્યો છે. ઇટ ઇઝ અંડર પ્રોસેસ છે, બરાબર છે ને? એટલે જ્ઞાનીએ કીધું જો તમારો આશય પણ માત્ર મુક્તિનો છે, તમારો આશય માત્ર આત્મ અનુભૂતિનો છે, તો તમારી ને અમારી વચ્ચે ફક્ત ડિસ્ટન્ટનો પ્રશ્ન છે. શું છે? પણ એન્ડ તો બંનેનો સરખો છે. સમજાય મારી વાત? પણ જો તમારો આશય બદલાઈ જશે તો તમે અમારાથી ઘણી નજીક હશો તો પણ ઘણું ડિસ્ટન્સ છે. કારણ કે ઇન્ટેન્શન શું છે? હું દાદા સાથે બેસી અને એવી અપેક્ષા રાખું કે મને માન મળે, સન્માન મળે, મને સ્ટેટસ મળે, તો હું દાદાના જ્ઞાનથી માર્ગથી ઘણો દૂર છું. ભલે ફિઝિકલી નજીક હોઉં તો ઇટ ઇઝ અ મેટર ઓફ ઇન્ટેન્શન, ઇટ ઇઝ અ નોટ મેટર ઓફ ફિઝિકલ વેર યુ આર. એટલે આશય ઉપર મોટો આધાર છે. શું છે? એને કેવી રીતે શુદ્ધ ચોખ્ખો રાખો એ આશય તમે જે કીધું, સેન્ટર પોઈન્ટ ના છૂટવો. તે ઇન એની સર્કમસ્ટાન્સીસ સેન્ટર પોઈન્ટ છૂટવો ના જોઈએ. દ્રષ્ટિમાં એ આશય હોવો જોઈએ. ગમે તે આ સંજોગોમાં પણ હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું અને મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. આ બે વસ્તુ જો વિઝનમાં દરેક સંજોગોમાં રહે તો તમે સેન્ટરમાં જ છો અથવા તો સેન્ટર ભણી જ છો.
પછી સંજોગો ભલે મન વચન કાય ના અપ્સ એન્ડ ડાઉન્સ આવે બટ યુ આર નોટ રિસ્પોન્સિબલ, કારણ કે એ તો પ્રીવિયસ બર્થના કોઝની ઇફેક્ટ છે. એટલે આપણે ઇફેક્ટ એ આપણો પુરુષાર્થીઓનો સબ્જેક્ટ નથી. આપણો સબ્જેક્ટ શું વિઝન, શું અન્ડરસ્ટેન્ડિંગ, શું ઉપયોગ, શું ઇન્ટેન્શન હોવો જોઈએ, તે જ આપણો પુરુષાર્થ છે. વિજ્ઞાનીઓની વાતો એક્શન કે સ્પીચ ઉપર હોતી નથી, વિઝન ઉપર હોય છે, ઇન્ટેન્શન ઉપર હોય છે. અને ધર્મની વાતો બધી એક્શન ઉપર છે, સ્પીચ ઉપર છે. બંનેના કોન્સેપ્ટ જુદા છે. શું છે? અને બોથ આર કરેક્ટ એટ હિઝ પ્લેસ. જ્યાં પાપ પુણ્યનો માર્ગ છે ત્યાં આગળ એક્શન અને સ્પીચનું મહત્વ છે. જ્યાં પાપ અને પુણ્યથી મુક્ત થવાની વાત છે ત્યાં દ્રષ્ટિ, ઉપયોગ અને વિઝનનું ઇમ્પોર્ટન્ટ છે. સમજાય છે? એટલે જ્ઞાની જેટલા અનુભવી થઈ ગયા એ બધાનો એક જ મત છે, મુક્તિનો માર્ગ સરળ છે, સહજ છે અને સુગમ છે. એનું કારણ કે એ એક્શન ઉપર ડિપેન્ડ નથી. અને જ્યારે મુક્તિનો માર્ગ અસરળ, અસહજ અને દુર્ગમ લાગ્યો એ બધાનો બેઝ સ્પીચ અને એક્શન ઉપર હતો. માટે ડિફિકલ્ટ લાગ્યું. શું લાગ્યું? બંનેના વિઝન ડિફરન્ટ છે. આમાં થાય છે શું કે જે આત્માની કિંમત જે છે ને એ હજી એટલી સમજાતી નથી. એને લઈને એનું મહત્વ કેટલું ઇમ્પોર્ટન્ટ આપવું જોઈએ. જી જી. અંતસ્કરણ કેટલું આપવું જોઈએ બધી વસ્તુમાં. જ્યારે જ્યારે એક એક વસ્તુમાં શ્વાસે શ્વાસે જે ડિસ્ચાર્જ થાય છે એમાં એનું લક્ષ્ય ત્યાં કેવી રીતે હાજર હોવું જ જોઈએ. આપણને કોઈ પણ અવસ્થામાં ખ્યાલ આવવું જોઈએ, એની સરકમટાન્સીસ ઓફ યોર માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન. બરાબર. એમાં આપણને ખ્યાલ આવવું જોઈએ કે કિંમત મીડાની છે કે એકડાની છે. બસ. મીડું એટલે શું? કોઈ પણ વિનાશી અવસ્થા ને શું કહેવાય? મીડું. અને કોઈ પણ અવિનાશી પદ એને શું કહેવાય? એકડો. તો શરૂઆત કરીએ તો શરીર, શરીર એ વિનાશી કે અવિનાશી? એનું એનું સંખ્યા કેટલી? પછી શરીર સાથે સંકળાયેલા સંબંધો એ વિનાશી કે અવિનાશી? એની વેલ્યુ? શરીર સાથે સંકળાયેલી સંપત્તિ એ વિનાશી કે અવિનાશી? એની વેલ્યુ? શરીર સાથે સંકળાયેલા સાધનો એ વિનાશી કે અવિનાશી? એની વેલ્યુ? એમ ડિગ્રી જે કંઈ ગણો એ બધાની વેલ્યુ કેટલી થાય? ઝીરો. પણ આત્માની વેલ્યુ એકડો છે. એકડા પછી જેટલા મીંડા લાગશે એ બધાની વેલ્યુ કાઉન્ટ થશે. એક પછી એકડા પછી મીંડું એટલે દસ, પછી મીંડું એટલે સો, પછી મીંડું એટલે હજાર, પછી દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ એમ વધશે. પણ વેલ્યુ કેમ છે? કારણ કે આગળ એકડો છે. જે દિવસે એકડો નીકળી ગયો એ દિવસે મીડાના. એટલે આપણે મીડાની વેલ્યુ કરીએ છીએ અને હાથે મીડા જ આવે છે. મારો મૌલિક દાખલા છે. હા, ચોપડીનો દાખલા નથી બધા. આ એકડાની વાત થઈ ને તો બીજી જગ્યાએ ઘનશ્યામને એવું સમજવા મળ્યું હતું, એકડો ન માળો, એકડો ન માળો એટલે અહંકાર ના કરો. આ નથી સવાલ. એટલે આ અધરવેર હવે લાગુ નોર્થ સાઉથ જેવું છે. એટલે એટલે દેહને એકડો ગણતા હોય તો એ અહંકાર કહેવાય, આત્માને એકડો ગણતા હોય તો એ અવિનાશી. એટલે હવે તમારો કોન્સેપ્ટ ઉપર ડિપેન્ડ છે. આપણે કોઈને કંઈ આર્ગ્યુમેન્ટ નથી કરવા માગતા. પણ જો દેહને એકડો ગણતા હોય તો એ અહંકાર છે, આત્માને એકડો ગણતા હોય તો એ અવિનાશી છે. એટલે ઇટ્સ ડિપેન્ડ, કોઈએ કઈ રીતે એને પ્રોજેક્ટ કર્યું છે એના ઉપર છે. અમે કહીએ છીએ કે વેલ્યુ એકડાની છે, મીડાની નથી. આપણને ખબર છે એકની જગ્યાએ સો મીડા હોય તો એનો સરવાળો કરીએ તો રકમ કેટલી આવે? સો મીડાનો સરવાળો કરીએ તો કેટલા આવે? મીડું જ આવે. પણ આગળ એકડા પછી જેટલા મીડા કરો એટલે બધા મીડાની કિંમત વધી જાય. સાચી વાત છે કે નહીં? એટલે આપણે
હું આત્મા છું એટલે કે અંદર અસ્તિત્વ ધરાવે છે ત્યારે જ દેહની કિંમત છે, એના વગર આની કિંમત. હું આત્મા છું સંબંધની કિંમત છે, હું આત્મા છું સંપત્તિની કિંમત છે, હું આત્મા છું સાધનની કિંમત છે, હું આત્મા છું ડિગ્રીની કિંમત છે, હું આત્મા છું સમાજની કિંમત છે. પણ જો એકડો નીકળી ગયો તો આ બધા ઝીરોના ઝીરો, બધાની આ બધાની વેલ્યુ આના કારણે છે. પણ આપણે આ બધાની વેલ્યુમાં આની વેલ્યુ ભૂલી ગયા. સ્વામીજી, આપના સત્સંગમાં મેં સાંભળ્યું સબ્જેક્ટ છે કે કેવળ દર્શન, સ્પષ્ટ વેદન અને કેવળ જ્ઞાન. એમાં પ્રશ્ન છે સ્પષ્ટ વેદન અને કેવળ દર્શન. ઓકે, આપે એમ કહ્યું હતું કે સ્પષ્ટ વેદન ના કેવળ દર્શન હોય શકે પણ સ્પષ્ટ વેદન ના હોય શકે, આ કાળમાં કોઈને ના હોય શકે. આ કન્ફ્યુઝ મને જરા એક્ઝેક્ટલી. કેવળ દર્શન તો આપે કહ્યું હતું કે ક્ષણે એટલે ક્રમે ક્રમે તમામ અજ્ઞાનતાનો નાશ, સૈદ્ધાંતિક દ્રષ્ટિથી એનું નામ કેવળ દર્શન. અને કેવળ દર્શન ના આધારે જયારે 360 ડિગ્રી નું કેવળ દર્શન થઈ જાય ત્યારે કેવળ જ્ઞાન નું બીજ ઓટો મોડ થી પડે છે. અને કેવળ જ્ઞાન ના બીજ માટે પાપ પુણ્ય ની જરૂર નથી. આ જગત ના તમામ સાધન સંપત્તિ સંબંધો ને સત્તા માટે પાપ પુણ્ય ની જરૂર છે, પણ કેવળ જ્ઞાન ના બીજ માટે પાપ પુણ્ય ની જરૂર નથી. એટલે ઓટો મોડ કીધું. શું કીધું? હવે ઓટો મોડ જયારે કેવળ જ્ઞાન નું બીજ પડી ગયું અને અત્યારે મને કેવળ દર્શન વર્તે છે, ત્યારે નેક્સ્ટ બર્થની અંદર જ્યારે મને કેવળ જ્ઞાન થવાનું હશે એ બર્થની અંદર માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન થાય. સ્પષ્ટ વેદન થવું એટલે કે પ્રતિષ્ઠિત આત્મા કૌંસમાં જાગ્રતનું અસ્તિત્વ ન હોવું, અને ન હોવાથી કર્મ બંધાવવાનો કોઈ પ્રશ્ન નથી. હવે જે કંઈ પણ કર્મ છે એ નિર્જરા સ્વરૂપે છે, સંવરપૂર્વક નિર્જરા, કારણ કે સ્પષ્ટ વેદન થઈ ગયું છે એટલે હવે નિર્જરા છે. કેવી સંવર? સંવર એટલે પોતાના સ્વરૂપમાં રહી અને કર્મો ખપાયા કરે છે. હવે સંવરપૂર્વક નિર્જરા છે, બંધ છે નહીં, તો કેવળ જ્ઞાન અને મોક્ષ કેવું છે? ઓટોમોડ છે, પછી પુરુષાર્થ નથી. એટલે આખો કોન્સેપ્ટ જો સમજશો તો તમને આ બધું સમજાશે. એટલે ઘણા બધા કહે છે કે ભાઈ અમને સ્પષ્ટ વેદન હતું અથવા તો સ્પષ્ટ વેદન છે, આવા બધા વાત કરે. એ વાત કરે છે એ ખાલી શબ્દ જ્ઞાનની વાત કરે છે, કોઈ સૈદ્ધાંતિક વાત કરતા નથી. કારણ કે દર્શન નથી ને, આ નોલેજ છે, વાંચેલું બોલે છે. શું બોલે છે? તમે સૈદ્ધાંતિક વાત કરો તો તમને ખબર પડે કે વોટ ઇઝ ધ વેર ઇઝ ધ મિસ્ટેક. ખ્યાલ આવી ગયો? આજે દાદા ભગવાને પણ આપતા વાણીમાં ઘણી ટકા વાપર્યો છે કે અમે કેવળ જ્ઞાનમાં 4% નાપાસ થયા, એટલે 356 ડિગ્રી. ત્યારે અમે કીધું કે કેવળ જ્ઞાન નહીં, કેવળ દર્શનમાં. કેવળ જ્ઞાન કોઈ દિવસ કોઈને અપૂર્ણ હોય નહીં, થયું નથી. દેટ ઇઝ ધ હોલ હિસ્ટ્રી. ખ્યાલ આવી ગયો? આત્માનું જ્ઞાન અપૂર્ણ નથી થતું, ખુલતું, સંપૂર્ણ ખુલ્લું છે. પણ કેવળ અજ્ઞાનનો નાશ ગ્રેજ્યુઅલી થાય છે, એટલે જેટલું અજ્ઞાનનો નાશ એટલું કેવળ દર્શન ખુલ્લું થવું. અને જ્યારે કેવળ દર્શન થાય સંપૂર્ણ, ત્યારે કેવળ જ્ઞાનનું બીજ પડે, ત્યારે કેવળ જ્ઞાન 100% થાય, 99% ના થાય. એટલે સિદ્ધાંત અહીંયા મૂક્યો. શું મૂક્યું? કેવળ દર્શન અપૂર્ણ હોઈ શકે પણ કેવળ જ્ઞાન અપૂર્ણ ના હોય. એટલે 4 ડિગ્રી ઓછી છે એમાં આપણે કોન્સેપ્ટ સમજવાનું કે જો 4 ડિગ્રી પૂર્ણ થઈ ગયું હોત તો કેવળ દર્શન થઈ ગયું હોત તો કેવળ જ્ઞાનનું બીજ પડે, તો પછી કેવળ જ્ઞાનનું બીજે ઓટોમોડ અને કેવળ જ્ઞાન પણ ઓટોમોડ. એટલે એને સબ્જેક્ટ ગણવાનું કે કેવળ જ્ઞાન, પણ સિદ્ધાંતમાં શું કહેવું પડે કે કેવળ દર્શનમાં 4 માર્ક છે. હવે કેવળ જ્ઞાનમાં 4 માર્ક જો ઓછા ગણો તો ઇતિહાસમાં કોઈ જગ્યા સાંભળ્યું છે કે અમને કેવળ જ્ઞાન પહેલાં 350 ડિગ્રીનું હતું, 40 ડિગ્રીનું હતું, પછી 60 થયું, પછી 5, એવું સાંભળ્યું કોઈ દિવસ કેવળ જ્ઞાન? એટલે સૈદ્ધાંતિક બાબતમાં જેમ છે તેમ કહેવું પડે. કદાચ જ્ઞાની પુરુષે કોઈ પણ એંગલથી કીધું હોય તો આપણને એ એંગલ સેટ કરતા આવડવું જોઈએ, પણ સિદ્ધાંત ખંડિત થયા વગર. એટલે આપણે એવું કહી શકીએ કે જ્ઞાની પુરુષને કેવળ જ્ઞાનની વાત કરી એ સબ્જેક્ટનું કે ભાઈ કેવળ દર્શન થયા તો કેવળ જ્ઞાનનું બીજ ઓટોમોડ છે અને કેવળ જ્ઞાનનું ઓટોમોડ છે એના સંદર્ભમાં કીધું હોઈ શકે,
પણ કેવળ દર્શન કોઈ દિવસ અપૂર્ણ હોય પણ કેવળ જ્ઞાન અપૂર્ણ ના હોય. એમ બે વસ્તુની સ્પષ્ટતા કરવી પડે જેથી કોઈને સૈદ્ધાંતિક પઝલ ના થવું જોઈએ. ખ્યાલ આવી ગયો ને? એટલે ઘણી વખત દાદા ભગવાનના કેટલાક વાક્યો, અમે લોકો 1981ની વાત કરું છું, અમે લોકો નવસારીમાં સત્સંગ માટે ગયા હતા. સવારે પ્રભાત ફેરી કરતા હતા લગભગ 6-1 વાગે. અમે લગભગ 8-10 આપતા પુત્રો હતા. નવસારીમાં પ્રભાત ફેરી કરતા હતા ત્યાં એક જૈન મંદિર આવ્યું એટલે મંદિરમાં બધા દર્શન કરવા ગયા અને ત્યાં ઘડી પછી આખી ત્રિમંત્ર નમસ્કાર વિધિ આખી બોલાવી, એક આપતો પુત્રે બોલાવી અને બાકી બધાએ રિપીટ કરી ત્રિમંત્ર અને નમસ્કાર વિધિ. હવે ત્યાં ઘડી એક જૈન આચાર્ય ભગવાન ત્યાં બેઠા હતા, અમે લોકો દેરાસરમાં ગયા ત્યારે, એટલે એમને પણ આ બધી વસ્તુ સાંભળી અમારી. અને પછી અમે જેવા બહાર નીકળ્યા એટલે એ પણ બહાર નીકળ્યા અને એને એક આપતા પુત્રને પૂછ્યું કે ભાઈ તમે બોલો છો કે ભરત ક્ષેત્રે હાલ વિચરતા સર્વજ્ઞ શ્રી દાદા ભગવાનને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, આ તમે વાક્ય બોલ્યા? તો કે આ કાળમાં કોઈ સર્વજ્ઞ હોય? એટલે એમને એવું કીધું આપતા પુત્ર કે દાદા ભગવાન સર્વજ્ઞ છે. શું કીધું? એટલે પેલા કે છે કે આ કાળમાં કોઈ સર્વજ્ઞ એટલે કેવળ જ્ઞાની હોય જ નહીં. એટલે પછી એ આપતો પુત્રએ મારી સામું જોયું કે અમને ખુલાસો કરવા દો. એ મેં કીધું દાદા ભગવાન સર્વજ્ઞ નતા પણ એ કારણ સર્વજ્ઞ છે. શું કીધું? સર્વજ્ઞના કારણ સેવે છે. કાર્ય સર્વજ્ઞ આ કાળમાં ના, પણ કારણ સર્વજ્ઞ તો હોય ને. સર્વજ્ઞના કારણ તો સેવી શકે ને. સર્વજ્ઞ પદ આ અવતારમાં ના આવે પણ કારણ તો સેવી શકે ને. એટલે મેં કહ્યું એ કારણ સર્વજ્ઞ છે એટલે એને વાત બેસે. તમે રેન્ડમ વાત કરો તો તમારી પછી કોઈ વેલ્યુ ના રહે. પછી એમ લાગે કે આ લોકો બધા ઠોકમ ઠોક કરે છે, એવું ના થવું જોઈએ. એને એને સેટિસ્ફેક્શન સૈદ્ધાંતિક થવું જોઈએ. તમે સાવ આધાર વગરની વાત કરો તો એ પછી સામાન્ય વ્યક્તિઓ અથવા સમજદાર વ્યક્તિઓ એક્સેપ્ટ ના કરે, પછી દૂર જતા રહે, ટીકાને પાત્ર થઈએ આપણે. બોલો હમણાં વાત થતી હતી કે જે સમયસર છે એમાં એવું લખેલું છે કે કુંકુંદાચાર્યજીને બે દેવ દેવીઓ એમને સદેહ સિમંદર સ્વામી પાસે ગયેલા અને 7-8 દિવસ રહેલા. તો આ સ્વદેહ અને હું સિમંદર સ્વામીની બુક આપણે જે છે એમાં વાંચતો હતો તો દાદાશ્રી એવું કહે છે, એટલે કૃષ્ણ ભગવાનનો એક એવો ઉલ્લેખ છે કે એ સદેહ ગયેલા સિમંદર સ્વામી પાસે, અને દાદા એવો ખુલાસો કરે છે કે સદેહ ના હોય, આ મન વચન કાયથી ના હોય, પણ એ જ્ઞાની પુરુષને એવું સૂક્ષ્મ શરીર હોય કે જે ત્યાં જાય. તો આમાં વાસ્તવિક હકીકત શું છે? એટલે આપણે કોન્સેપ્ટ સમજવાનો, સ્વદેહ એટલે કે આ ફિઝિકલ બોડી ના જઈ શકે પણ અહીંયા આગળથી એવું સૂક્ષ્મ શરીર છે, એ સૂક્ષ્મ શરીર ત્યાં જઈ આવે અને પ્રશ્ન પૂછીને પાછું આવે. ખ્યાલ આવે? એટલે એ સિદ્ધિ હોય જ્ઞાનીઓને, એટલે એ જઈ શકે ને આવી શકે, એ આવું ફિઝિકલ ના હોય, આવું સૂક્ષ્મ શરીર. તો જ્યારે સૂક્ષ્મ શરીર જાય ત્યારે આ દેહમાં કેવી રીતે હોય આત્મા? એટલે આ સૂક્ષ્મ શરીરનો એ વખતે આ બોડી નિષ્ક્રિય હોય. નિષ્ક્રિય એટલે તમને ખબર છે કે જે લોકો શ્વાસ રોકીને સમાધિ લે છે એના જેવી દશા હોય, એટલે આ ઇનએક્ટિવ મૂળમાં હોય. એટલે આનું ધારો કે 6 મહિના સુધી ત્યાં જાય તો 6 મહિના સુધી આયુષ્ય શ્વાસ વધઘટ ના થાય, શ્વાસે માઇનસ ના થાય અને આયુષ્ય માઇનસ ના થાય, કારણ કે આ ઇનએક્ટિવ મૂળ છે, કન્ઝ્યુમ નથી. બેભાન અવસ્થા હોય ને તો શ્વાસ ચાલુ હોય એટલે આયુષ્ય ખલાસ થાય, અહીંયા તો શ્વાસ જ ચાલતો નથી એટલે આયુષ્ય પણ ખલાસ થાય નહીં અને આ બોડીમાં કોઈ ફિઝિકલ ચેન્જીસ ના થાય. જે ઘસારો કહીએ ને ઘસારો એવું પણ ના પડે એવું, પણ એ આખી જે શક્તિ છે પેલા સૂક્ષ્મ બોડી સાથે કઈ એ એક્ટિવ મોડ છે. એટલે આપણે એમ કહીએ કે આખો આ દેહ પ્રમાણ આત્મા છે, બરાબર? હવે જે સૂક્ષ્મ શરીર છે એ સૂક્ષ્મ શરીર શું પાર્ટ ઓફ આત્મા કે શું એક્ઝેક્ટલી શું છે? કારણ કે જો એ જાય તો આ દેહમાં ભલે આત્મા તો છે જ ને, તો પછી એ સૂક્ષ્મ શરીરનું અસ્તિત્વ શું છે? મારે એ સમજવું છે. સૂક્ષ્મ શરીર એ શું છે કે દેહની એક વૈક્રિય પ્રક્રિયા, વૈક્રિય એટલે કે નાનું મોટું કરી શકાય તેવી,
વૈક્રિય શબ્દ શાસ્ત્ર શબ્દ છે. વૈક્રી એટલે કે આમાં ચેન્જીસ લાવવા, મોટું પણ કરવું અને નાનું, વૈક્રિય કહેવાય. એ વૈક્રિય નામની શક્તિ જેનામાં ઉત્પન્ન હોય એ આ બોડીને વિરાટ બી કરી શકે અને સૂક્ષ્મ પણ કરી શકે. હવે જ્યારે વિરાટ કરે ત્યારે તો આ એક જ બોડી છે, પણ જ્યારે સૂક્ષ્મ કરીને જ્યારે બહાર જાય ત્યારે બોડી બદલાઈ જાય. સ્થૂળ અને સૂક્ષ્મ બે કેવા થઈ જાય? જુદા થઈ જાય. એટલે સૂક્ષ્મ બોડી જાય જાય ત્યારે મૂળ સોલ એમાં હોય, આમાં ના હોય. એટલે એ એક્ટિવ છે, આ ઇનએક્ટિવ છે. આ બેભાન નથી, ઇનએક્ટિવ છે. બેભાન જુદી વસ્તુ છે. બેભાન માણસને શ્વાસ ચાલુ હોય, ઇનએક્ટિવ એટલે બ્રીધ જ ના હોય, એટલે આનું આયુષ્ય પણ કાઉન્ટ ના થાય. એટલે કોઈ વ્યક્તિ એમ કે ભાઈ આ આ આ ઋષિ 500 વર્ષ જીવ્યા, તો 500 વર્ષનું એનું આયુષ્ય બ્રીધિંગ સાથે ના હોય. એનું મોટાભાગનું આયુષ્ય નોન બ્રીથ સાથે પાસ થયેલું હોય. પણ વર્ષ તો ગણાય ને, 6 મહિના સુધી શ્વાસ ના લે તો 6 મહિના તો પસાર થાય ને. એટલે 6 મહિના સુધી એ ઇનએક્ટિવ મોડમાં જ છે, અને બ્રીથ ના લે એટલે એનું આયુષ્ય કર્મ માઇનસ ના થાય. અને આમ નંબર ઓફ આયુષ્ય કર્મ મહિના અને સાલ પ્રમાણે વધતું લાગે, પણ એ ઇનએક્ટિવ મોડ છે. એ જે આ વૈક્રિય શરીર તમે જે આપે કીધું, તો એ આ દેહનો ગુણ છે કે પછી આત્માની વાત ચાલે? ના, કોઈ પણ પ્રકારની સિદ્ધિ શક્તિ એ વિનાશી જ હોય, અવિનાશી ના હોય. ને આત્માના બધા ગુણો અવિનાશી છે, એને એક્સપોઝ કરવાના ના હોય, પણ એની હાજરીમાં એક્સપોઝ થઈ શકે. એટલે આપણે અહીંયા એવું તથ્ય મૂકી શકાય કે આ જે શરીર છે એ શરીરની અંદર આ બે વૈક્રિય ગુણ માની લો કોઈ પણ શરીરમાં, બધામાં ના હોય, જે જ્ઞાન પુરુષ એ વિશિષ્ટ પ્રકારની શક્તિવાળા વ્યક્તિમાં વૈક્રિય શરીર, વૈક્રિય લબ્ધિ હોય, અને એ લબ્ધિને આધારે આઉટ સ્મોલ અને બિગ કરી શકે. એટલે એ જે સૂક્ષ્મ શરીર છે એમાં મૂળ આત્મા એમાં હોય છે. હા, અને આ શરીર એમ જ આત્મા જતો રહ્યો હોય સૂક્ષ્મ શરીર થી, અને આ બોડી ને અહીંયા આગળ બાળી નાખું તો પછી અવગતિઓ થઈ જાય. બરાબર, બધું સમજવાનું આ તો બધું તમારે પૂછવાનું નહીં, પણ તમારા ઉપર આવો પ્રશ્ન ઉભો થાય તમને હું કહી દઉં. આવા ઇતિહાસમાં દાખલા બનેલા છે વ્યવસ્થિત જ, પણ આ તો ખાલી કહું છું. જ્યારે પેલો અંદર શ્વાસ રોકીને બંધ થઈ ગયો હોય અને એ પોતે બહાર નીકળી જાય, શું નીકળી જાય? એટલે આ બોડીમાં આત્મા ના હોય. હવે આ બોડીને બાળી નાખું એટલે સાધન જતું રહ્યું, હવે પાછો કેમ નો આવે? એ પછી અવગતિઓ થાય. એની આવા દાખલા કેટલાક કોકવાર તમને સાંભળવા મળશે. અમારે તો બધા આ બધું દર્શન માંથી આ બધું દેખાયેલું અમને પહેલેથી. વર્ષો પહેલા એમ કેતા કોઈ આપઘાત કરે તો કે એ જુદું ફરશે, એ એક અવગત્યો ખરો, એ જુદો, પણ એ કરો એ અવગત્યો કહેવાય. પણ એ કેવા કોક જીવ હોય, બધા આપઘાત કરનાર ના હોય. આપઘાત કરવાના પાછળનો જે આશય છે, એ આશય જ્યારે તમારો કોઈ વ્યક્તિ ઉપર તીવ્ર રાગ હોય, શું હોય? રાગ, તીવ્ર રાગ હોય, તીવ્ર એ તીવ્ર રાગ હોય, અને એનું આકસ્મિક મૃત્યુ થઈ ગયું બળીને, એક્સિડન્ટમાં કે પડીને કે ડૂબકી મારીને. એ વખતે કુદરતનો કાનૂન એવું કહે છે કે આ બોડી છે ને, આ બોડી હંમેશા ઇલેક્ટ્રિકલ બોડીથી ચાલે છે. સોલ અને ઇલેક્ટ્રિકલ બોડી, સોલની હાજરી અને ઇલેક્ટ્રિકલ બોડીના આધારે આ બોડી એક્ટિવ મૂડમાં હોય છે. ઇલેક્ટ્રિકલ બોડીનો રોલ, ઇલેક્ટ્રિકલ બોડીનો રોલ છે બ્રીધિંગ, બ્લડ સર્ક્યુલેશન, ડાયજેસ્ટિંગ પાવર, અને આ બોડીને ગમે તે રીતે વોર્મ રાખવું, ઇલેક્ટ્રિકલ બોડીને કારણે છે. અને જ્યાં સુધી આ બોડીમાં ઇલેક્ટ્રિકલ બોડી હોય ત્યાં સુધી એને ડેડ બોડી ના કહેવાય. એટલે મરી જાય ત્યારે શરીર કેવું પડી જાય છે? ઠંડુ પડી જાય છે, ઇલેક્ટ્રિકલ બોડી નીકળી ગયું. હવે કોઈ વ્યક્તિ આકસ્મિક મૃત્યુ પામ્યો, શું અમુક પ્રકારની વાસનાઓ સાથે મૃત્યુ પામ્યું, અવગતિ, નોર્મલ ડેથ નહીં, તે એ વખતે આ બોડીનો તો અંત આવી ગયો, પણ ઇલેક્ટ્રિકલ બોડી બાકી રહ્યું કન્ઝ્યુમ થવાનું. શું થઈ ગયું? એટલે નોર્મલી સોલ એટલે કે આત્મા અને કોઝલ બોડી આ બે સાથે જાય રીબર્થમાં, પણ સોલ કોઝલ બોડી અને ઇલેક્ટ્રિકલ બોડી હોય ત્યાં સુધી એને યોની ના મળે. આ ઇલેક્ટ્રિકલ બોડીને કન્ઝ્યુમ કરવું પડે.
એટલે જ્યાં સુધી ઇલેક્ટ્રિકલ બોડી હોય ત્યાં સુધી એને ભૂખ લાગે, તરસ લાગે, થાક લાગે, ઊંઘ લાગે, બધું લાગે. ફિઝિકલ બોડી ના હોય તોય. એટલે જેની સાથે હિસાબ હોય એમાં પહી જાય અને પેલો ખાય પીવે ઊંઘે એટલે અને આનું આ રિઝલ્ટ મળી જાય. કારણ કે પ્રભાવ તે વખતે કોનો હોય? એના ઉપર હોય. બોડી તો ખાલી સાધન હોય. સમજાય તમને? એટલે આ અવગતિઓ જીવ આવી રીતે કામ કરતો હોય. પણ અવગતિઓ જીવ લાંબે ગાળે ના હોય, બહુ લાંબા સમય માટે ના હોય, શોર્ટ ટાઈમ માટે જ હોય. પછી એનું ઇલેક્ટ્રિકલ બોડી કન્ઝ્યુમ થઈ જાય એટલે પાછું એને યોનિ મળે એટલે રીબર્થ થાય. એટલે આ બધી વસ્તુ જ્યારે તમે સિદ્ધાંતથી સમજો ને ત્યારે તમને ખ્યાલ આવે. શબ્દો તો બધા સાંભળ્યા હોય પણ આપણને એનું સિદ્ધાંતથી ગેર પડે નહીં. તો ઇલેક્ટ્રિકલ બોડી તમે જે કીધું એ આપણામાં જે નેચરલ ડેથ થાય એનો અર્થ થયો કે શ્વાસ એને કંટ્રોલ કરે. શ્વાસ છેલ્લો આપણો કર્મ, છેલ્લો આયુષ્ય કર્મ, આયુષ્ય કર્મ એને કે એટલે ત્યારે ડિસ્ચાર્જ ઇલેક્ટ્રિકલ બોડી ફિનિશિસ અને પછી ત્યારે આત્મા છૂટો પડે. એ પછી બીજા બીજા બોડીમાં જાય. કોઝલ બોડી અને સોલ બીજા બોડીમાં જાય. પણ એનો આધીન કર્મનો હિસાબ આપવા માટે ઇલેક્ટ્રિકલ બોડી ત્યાં સુધી ચાલુ રાખે ના? શ્વાસ બંધ થયો એટલે પતી ગયો. શ્વાસ બંધ કરો પણ એ કર્મનો હિસાબ હોય એ છેલ્લો શ્વાસ ત્યાં સુધી તો લેવો પડે. હા, એટલે કહું છું છેલ્લો શ્વાસ એટલે શ્વાસ હોય ત્યાં સુધી ઇલેક્ટ્રિકલ બોડી હોય. શ્વાસ બંધ થયા પછી ના હોય એમ કહું છું. શ્વાસ હોય ત્યાં સુધી તો હોય જ ને, લાસ્ટ બ્રિજ સુધી હોય. અહીંયા આ બાબતમાં આપણે બે એક્શન આવે છે, બે એક્શન, રાઈટ? એક આપણે કહીએ છીએ કે આ મન વચન કાય કર્મો ભોગવવાનું સાધન માત્ર છે અને જેવા કર્મો પતી જાય ત્યાં દેહ ને આત્મા છૂટો પડી જાય, રાઈટ? હવે જે અવગત્ય જીવની વાત કરીએ તો એનું મૃત્યુ તો થઈ ગયું, રાઈટ? હવે એનો મતલબ એમ થયો કે કર્મો બાકી રહ્યા, કર્મ એ જે ઇલેક્ટ્રિકલ બોડીના જે પાર્ટ જે રોલ ભજવવાનો છે એ બાકી રહ્યો અને પેલાનું મૃત્યુ થયું. તો આમાં કુદરતનો કાનૂન ક્યાં આગળી અને પેલામાં પાછું એને બીજામાં એન્ટર થઈને બધું પોતાને ક્લિયર કરવું પડે ઇલેક્ટ્રિકલ બોડીને? આવું હાઉ ડઝ ઇટ વર્ક? કહો કહો. એટલે આમાં શું છે કે અવગતિઓ જીવ થવું એ એની એનો પુરુષાર્થ નથી, એ એના જીવનના જીવનનો એક ભાગ છે. શું છે? હા, જેમ એક વ્યક્તિ શ્વાસ રોકી અને પોતે યુનિવર્સમાં ફરવા જાય એ બોડીમાંથી મૂકીને જ જાય છે ને. એ વખતે ઇલેક્ટ્રિકલ બોડી સાયલેન્ટ જ છે, ઇનએક્ટિવ મોડ છે. કારણ કે બ્રીધ જ ના હોય તો એક્ટિવ કઈ રીતે હોય? સમજાય છે? એટલે અવગત્યો જીવ જેવો એના આ જ લાઈફનો એક પાર્ટ છે. આમ ભલે જુદું લાગે બોડી નથી એટલે, પણ આનો જ પાર્ટ છે. એ ડિસાઇડેડ મેટર છે, એ પોતે ડિસાઇડ કરતો નથી, કર્મનો એક હિસ્સો છે. એટલે જે જે વ્યક્તિ સાથે એનું એટેચમેન્ટ થાય એની સાથે પણ હિસાબ છે એનો. એની મરજીથી કોઈને એટેચ ના થઈ શકે. આ બધું બહુ સૂક્ષ્મ સાયન્સ છે. પણ એટ એ ટાઈમ તો બધી વાતો ના કરું, પણ તમને પૂછો તો બધો ખુલાસો કરું. પણ મેં તમને અત્યારે બેઝિક વાત કરી, ડિટેલમાં તમે પૂછો તો હું ડિટેલમાં કહું. આ સાયન્સની એટલી બ્યુટી છે કે આ સાયન્સ કોઈ જગ્યાએ વિરોધાભાસ નથી. અને આ વિઝન જ્ઞાની પુરુષ દાદા ભગવાન થકી મળ્યું માટે આ સાયન્સ ખુલ્લું થયું છે. આ કોઈ ચમત્કાર નથી. શું નથી? હા, દ્રષ્ટિ આપનારનો મહિમા છે. શું છે? દ્રષ્ટિ આપનાર. હા, દ્રષ્ટિ અંદર જ્ઞાન તો હતું પણ ખુલ્લું કરવા માટે નિમિત્ત જોઈએ ને સાહેબ. એવી રીતે હવે આપણે કહીએ છીએ કે પડી ને એનો હાથ પગ ભાગે છે, હોસ્પિટલમાં એડમિટ થાય છે. બીજી એક વ્યક્તિ છે એ ડ્રાઇવિંગ કરતો કરે છે, એક્સિડન્ટ થાય છે, એના હાથ પગ તૂટી જાય છે, હોસ્પિટલમાં એડમિટ થાય છે. બંનેનું પરિણામ એક છે. હવે વ્યવસ્થિત શક્તિમાં મારો પ્રશ્ન એ છે કે પરિણામ તો આપણને ખબર પડી કે જે પરિણામ છે એના હિસાબથી છે, પણ જે સંજોગો ક્રિએટ થયા બંનેમાં જુદા જુદા છે, તો એ એક્ઝેક્ટ વ્યવસ્થિતમાં આ રીતે હોય છે કે પછી પરિણામ ઉપર ડિપેન્ડ હોય છે, એ મારે સમજવું છે. વ્યવસ્થિત શક્તિ કોના ઉપર ડિપેન્ડ? આપણે પરિણામ આવ્યું વ્યવસ્થિત શક્તિ કર્મના હિસાબ પ્રમાણે, તો પછી
તમને લાખ રૂપિયા મળવાના હોય, અમને લાખ રૂપિયા મળવાના હોય, તમને લાખ રૂપિયા મજૂરી કઈ મળે અને અમને લોટરી થી મળે, પણ બે વ્યવસ્થિત જ છે. બે ના કર્મ નું ફળ જ છે કે મહેનત કરે એટલે વ્યવસ્થિત જુદું અને લોટરી લાગે એટલે વ્યવસ્થિત જુદું, એવું કઈ રીતે હોય શકે? અમારે એ જ સમજવું હતું અને દાખલા આપું ને તમને ફિટ થાય એટલે. યુ રીમેમ્બર હિતેશભાઈ, વી વર ડિસ્કસિંગ, એટલે અમને એવું હતું કે પરિણામ આવ્યું છે વ્યવસ્થિત, એ વ્યવસ્થિત પરિણામ તો આપણને ખ્યાલ આવે, પણ આ જે સંજોગો જુદા જુદા છે એ પણ એડવાન્સમાં આવું થયેલું હોય એ જ રીતનું એનું કોઝ હોય, એ રીતનું એનું કોઝ હોય. કારણ કે એક વસ્તુ ધ્યાન રાખવાની, જો વ્યવસ્થિત શક્તિ અથવા તો કુદરતી કાનૂન કહીએ છીએ અથવા તો કર્મનો સિદ્ધાંત કહીએ છીએ, આ બધી વસ્તુ એક જ છે. એનું તત્વ અને સત્વ એ છે કે વ્યવસ્થિત શક્તિ એટલે છ તત્વોનું સંમેલન. શું કીધું? પછી એ વ્યવસ્થિત શક્તિ બોલો, કુદરતી કાનૂન બોલો, લો ઓફ નેચર બોલો અથવા કુદરતી રચના કહો, આ ત્રણેયનો મિનિંગ એક જ છે કે છ તત્વોના સંમેલનથી રિઝલ્ટ આવે છે. કોઈ પણ અવસ્થામાં છ તત્વો ના હોય એવું બને નહીં. સમજાય છે? છ તત્વો હોય જ, એટલે ક્ષેત્ર, કાળ, ભાવ, ભાવિ. જો આત્મા, અત્યારે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે પોતાનું લઈએ, અત્યારે આપણે બેઠા છીએ, આત્મા છે, અચ્છા ભૂતગલ છે, બે તત્વ આવી ગયા, પછી સ્થિતિ સહાયક છે, પછી આ બ્રીધિંગ એટલે ગતિ સહાયક છે, કાળ તત્વ છે, બીજમાં સૂક્ષ્મ રૂપે છે, ફળમાં સ્થૂળ રૂપે છે, પેલામાં કોઝ રૂપે છે, આમાં ઇફેક્ટ રૂપે છે. જેનાથી મોશન છે, બ્લડ સર્ક્યુલેશન, એ બધું ગતિ સહાયક જ છે. કોઈ પણ પ્રકારની મૂવમેન્ટ, એ ગતિ સહાયક છે. કોઈ પણ પ્રકારની સ્ટેબિલિટી એ સ્થિતિ સહાયક છે. ધારો કે આ શરીર અત્યારે સ્થિર છે તો એના માટે સ્થિતિ સહાયક, શ્વાસ ચાલુ છે તો એ ગતિ સહાયક, વિચારો આવે છે તો ગતિ સહાયક, વિચારો બંધ છે તો સ્થિતિ સહાયક. તો આ વિઝનમાં અમને એવું ગતિ સહાયક હોય જ્ઞાની પુરુષ દાદા ભગવાને પોતે વિજ્ઞાન આપ્યું ખરું, પણ આપણે વિજ્ઞાન ને વિજ્ઞાન દ્રષ્ટિએ ના સમજ્યા, ધેટ ઇઝ ધ પર્સન. આજે જ્ઞાની પુરુષ દાદા ભગવાનને 84-85 માં કેમ કેવું પડ્યું કે મને સાયન્ટિસ્ટ ભેગા કરો, એવું કેમ કેવું પડ્યું? મારે આખું સાયન્સ આપવું છે એવું કેમ બોલવું પડ્યું? કારણ કે જે ભેગા થયા એ સાયન્સ સમજવા માટે ક્વોલિફાઈડ નહોતા, એટલે એમને કીધું કે મને સાયન્ટિસ્ટ ભેગા કરો, મારે એમને સાયન્સ આપવું છે, અને એ સાયન્ટિસ્ટો આ સાયન્સને જગતમાં ફેલાવશે. કારણ કે એની પાસે વિઝન છે આ સાયન્સને સમજવાની, એનો ઉપયોગ કરવાની, એક્સપિરિયન્સ કરવાનું વિઝન છે, તો એને પ્રેઝન્ટ પણ એ રીતે કરી શકશે. હવે હું તમને સાયન્સ આપું, પણ તમારા બધાની સ્થિતિ કે કેવી છે, હું જે કંઈ કહું છું એ તમે ગળી જાઓ છો, અને કોઈ પૂછે તો ઓકી નાખો છો, આમાં સાયન્સ ક્યાં આવે કોઈ જગ્યાએ? આ તો પોપટિયું જ્ઞાન છે. પોપટિયું જ્ઞાનને સાયન્સ કહેવાય? તમે જે જ્ઞાની પુરુષે ઇનપુટ કર્યું છે એને જાતે રિયલાઇઝ કરો અને તમારો અનુભવ જગતને શેર કરો, ત્યારે એમ કહેવાય કે ધીસ ઇઝ ધ સાયન્સ વિથ યોર ઓન એક્સપિરિયન્સ. જ્યારે બીજાની વાત મારે કરવાની હોય એમ હું કઈ તો સાયન્ટિસ્ટ કહેવાઉં? એ તો ટ્રાન્સફરની વાત થઈ કે આ ચોપડીમાંથી મેં તમને કીધું, પણ સાયન્સ ક્યાં આવ્યું? એ કદાચ એને સાયન્સ કહેવું હોય તો મારું સ્ટેટસ કયું આવે કે હું સાયન્સનો ટીચર છું પણ સાયન્ટિસ્ટ નથી. શું નથી? ટીચર કહેવાય કે ભાઈ ચોપડીમાં સાયન્સ લખ્યું છે એ હું તમને કહું છું, પણ વિધાઉટ માય એક્સપિરિયન્સ. ના સમજાયું? વિધાઉટ માય, તો પછી સાયન્સ નો ટીચર કેવા હું? પણ તમે એ તો વિચાર કરો કે ટીચર ને અનુભવ ના હોય તો વિદ્યાર્થી ને ક્યારે થશે? બોલતા નથી બધા,
પછી અત્યારે આજના બધા બોલો બોલો પ્લીઝ. આજે બધા આપણે આપણે કૂતરો થાય છે નાનેથી કપડા ભગવા પહેરી લઈએ છીએ તો અને એ જ્ઞાન સત્સંગ કરે છે બધું કરે છે તો તો એમનો પરિચય શું ને એ કેવી રીતના થાય કશું નહીં એ તો ઉદયકર્મ છે. હવે આપણે નહીં જોવાનું કપડા ધોરા પહેરે કાળા પહેરે પીળા પહેરે લીલા પહેરે પણ એ ઉદયકર્મ છે. જેમ બધા સાધુઓ છે તો બધા સાધુઓ પાસે અનુભવ જ્ઞાન છે પણ એનું જ્ઞાન જે છે શાસ્ત્ર જ્ઞાન કે જે છે એ શેર કરવાનું એક માધ્યમ છે એ એનું એક સ્ટેટસ છે. એ સ્ટેટસ કેટલું ક્વોલિફાઈડ છે કેટલું એપ્રોપ્રિએટ છે અથવા કેટલું એક્સપિરિયન્સ વાળું છે એ ઇન્ડિવિડ્યુઅલ સબ્જેક્ટ છે. પણ એનો ઉદયકર્મ આવો છે. જેમ એક વ્યક્તિ કહે છે કે હું પાનની દુકાન ચલાવું છું તે પણ ધંધો કરું છું. એક કહે છે ભાઈ હું સાયકલ ઉપર મારી 5-15 વસ્તુ વેચું છું પડી ગયો એ પણ બિઝનેસ કરું છું. એક કહે છે કે હું મારી દુકાન ચલાવું છું તે બિઝનેસ કરું છું કહે છે. એક કહે છે કે હું ઇન્ડસ્ટ્રી ચલાવું છું તે બિઝનેસ કરું છું. એક કહે છે મારી 1000 બ્રાન્ચીસ છે તે બિઝનેસ. તો બિઝનેસ શબ્દ તો કોમન છે પણ બિઝનેસ શબ્દની પાછળ રહેલી જે કેટેગરી છે ઇટ્સ અ ડિફરન્ટ છે. પણ વર્ષ તો એક જ આવે ને. આજે જે જે પહેલા ધોરણમાં ભણે છે એને સ્ટુડન્ટ કહેવાય ને જે પીએચડીમાં ભણે છે એને સ્ટુડન્ટ કહેવાય ને. પણ કેટેગરી કેવી છે એટલે આ અમે સત્સંગમાં ઘણી વખત કહેલું છે કે બે પ્રકારના લેવલની વ્યક્તિઓ આધ્યાત્મ માર્ગે હોય. એક પુણ્યના આધારે હોય અને બીજી ક્વોલિટીને આધારે હોય. પુણ્યને આધારે હોય એની પાસે સ્ટેટસ હોય પણ ક્વોલિટી ના હોય અને જેની પાસે પુણ્ય સાથે ક્વોલિટી છે એની પાસે ક્વોલિટી હોવાથી એ પોતાની ક્વોલિટીને પ્રેઝન્ટ કરી શકે છે. પેલા પાસે ક્વોલિટી નથી પણ પુણ્ય છે એટલે આજે હું સાધુ થયો હોઉં તો લોકો મને પગે લાગવાના ને શાસ્ત્રની જે પણ વાત કરીશ સાચી ખોટી એ લોકો સાંભળવાના બીકોઝ ઓફ માય સ્ટેટસ. હવે હું ક્વોલિફાઈડ છું કે નહીં ઇટ્સ અ ડિફરન્ટ સબ્જેક્ટ પણ મારું રિલેટિવ સ્ટેટસ લોકમાન્ય છે તો સો ધ પીપલ દે લિસન મી. પછી એને સમજાશે નહીં સમજાય ઇટ્સ અ ડિફરન્ટ થિંગ. પણ સ્ટેટસ તો છે ને એ એના ઉદયકર્મને આધીન છે. તેના આધીન છે ઉદયકર્મને આધીન છે. એની આજની સ્વતંત્રતા નથી. આજે આપણે ગમે એટલા ક્વોલિફાઈડ હોય તો એ 5 માર્ક નથી સાંભળતા. એ આપણો ઉદયકર્મ છે. અને આજે મારી પાસે બિલકુલ ક્વોલિટીનું વાળું જ્ઞાન ના હોય પણ તો એ 5 લાખ માણસ સાંભળે એ મારો ઉદયકર્મ છે. એટલે ઉદયકર્મ જુદી વસ્તુ છે અને ક્વોલિટી જુદી વસ્તુ છે. પણ ક્વોલિટી સાથે જો હોય તો એ જગત કલ્યાણ માટેનું ઉત્તમ નિમિત્ત બની શકે અને ક્વોલિટી વગરનું હોય તો જગત કલ્યાણનું ઉત્તમ નિમિત્ત ના બની શકે. પણ પોતાના ઉદયકર્મ પ્રમાણે જ્યાંથી એને જ્ઞાન મળ્યું એ બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકે પોતાની જેટલી લેવલની સમજણ હોય તે પ્રમાણે એટલું થઈ શકે ને. આ વાત કે ને અત્યારે હમણાં જે વાત કરી દાદા ભગવાને સાયન્ટિસ્ટને ગોતા એમને સાયન્સની ખબર હોય. હા એ સાયન્સને સાયન્સ રીતે પકડી શકે આ થિયરીથી પકડવાના છે કારણ કે વિઝન નથી મેઈન વસ્તુ વિઝન નથી. નાના બધા ને ખાલી ગોખવીને સાયન્ટિસ્ટ બનાવો એમાં ફરક છે કે નહીં? ગોખીને સાયન્ટિસ્ટ થવાય જ નહીં ને એક્સપિરિયન્સથી થવાય. ગોખીને તો ગોખીને તો ટીચર થવાય ગોખીને ના થવાય. પણ આ ગોખીને તમે કોઈ વાતને કંઠસ્થ કરીને પ્રેઝન્ટ કરી શકો એઝ ઇટ ઇઝ એ તમે કરી શકો પણ એનાથી સાયન્ટિસ્ટ ના થવાય. તમે પ્રેઝન્ટેશન સારી રીતે કરી શકો બધું એઝ ઇટ ઇઝ શબ્દે શબ્દ કરી શકો તમે ગોખેલું હોય તો ઇટ ઇઝ ઓકે. જેમ કે પહેલાં જમાનામાં જે સાધુઓ હતા પરંપરાગત સાધુઓ અને પરંપરાગત ઋષિમુનિઓ એ બધા એમના આગલા ગુરુએ કહેલી વાતોને કંઠસ્થ કરતા હતા જેને ધાર્મિક ભાષામાં ધારણ કરવું કહેતા. શું કહેતા હતા? ધારણ કરવું. અને પછી ધારણ કરીને લોકોને એક્સપ્લેન કરતા હતા. એ એક્સપ્લેન કરવાની અંદર બે પ્રકાર હતા. કેટલાક લોકો ધારણ કરેલી વાતો એઝ ઇટ ઇઝ કહેતા હતા કે જેની પાસે બ્રોડ વિઝન નહોતું અને જેની પાસે બ્રોડ વિઝન હતું એ ધારણ કરેલી વાતો પોતે જે રીતે રિયલાઇઝ કરતો હતો એ રીતે પણ વિઝન કરતા હતા. એટલે ડિફરન્ટ છે બંને વસ્તુ હોય તો શકે ને. મારી પાસે વિઝન ના હોય તો હું જે કીધું હોય એઝ ઇટ ઇઝ કહી દઉં અને મારી પાસે વિઝન હોય તો હું રિયલાઇઝ કરીને તમને ડાયજેસ્ટ થાય એ ભાષામાં કહું કારણ કે બિકોઝ ઓફ માય એક્સપિરિયન્સ. નહીં તો મારે કેવું પડે કે જે મેં ધારણ કર્યું છે મારા ગુરુજી દ્વારા એ હું તમને ટ્રાન્સફર કરું છું થ્રુ માય મીડિયા. બરાબર છે ને? હવે મીડિયા દ્વારા હું મીડિયા હોઉં તો હું એટલું જ કહી શકું કે મારા બધા જવાબનો અંત ક્યાં આવે? ચોપડી. અંત ક્યાં આવે? તમે ગમે તે પ્રશ્ન પૂછો અંત ક્યાં આવે? ચોપડી. અને જ્યારે અનુભવ વાળો માણસ હોય અંત ક્યાં આવે? સિદ્ધાંત. એમાં ચોપડી ના આવે.
ચોપડીમાં કઈ વાંચીને હું તમને પૂછું તો એનો જવાબ મને મળે, ચોપડીમાં જવાબ નહીં મળે, મારામાં સમજવાની શક્તિ નથી. તો આ આત્મજ્ઞાની અને અધ્યાત્મ વિજ્ઞાની, ચલો આમ તો આપણે અજ્ઞાની, જ્ઞાની, આત્મજ્ઞાની, અધ્યાત્મ વિજ્ઞાની કે જ્ઞાની ને અજ્ઞાની તો કદાચ આપણે સ્થૂળ ભાષામાં સમજીએ. આપણે મુખ્યત્વે બે જ ભાગ પાડવા, બીજા ભાગ તો બધા લૌકિક છે. એક તો શાસ્ત્ર જ્ઞાની અને બીજું અનુભવી જ્ઞાની. પછી એના કેટેગરી બીજા સેકન્ડરી નામ જે આપવા હોય તે આપી શક્યા, આત્મજ્ઞાની, આધ્યાત્મ જ્ઞાની, અક્રમ જ્ઞાની, જે આપવા હોય. પણ બેઝિક બે તફાવત હોય, એક શાસ્ત્ર જ્ઞાની અને બીજા અનુભવ જ્ઞાની, બે તફાવત બેઝિક હોય. બીજા બધા તફાવતો તો ખાલી સેકન્ડરી નેમ છે, કહેવાય ગયું સેકન્ડરી નેમ. આમાં શું થાય છે કે આ સેકન્ડરી નેમ જે આવતા હોય છે ને એ બધા સંજોગાધીન આવતા હોય. કેવા આવતા હોય? એમને આપવા ના હોય પણ પીપલ ધે આર ઇન કન્ફ્યુઝન, તો પછી એમના ઉદયમાં એમ આવે કે આવું આવું નામ આપું. જેમ લોકોને આપણે અક્રમ કહીએ છીએ કે આ અક્રમ વિજ્ઞાન છે, એટલે બધા કહે છે કે ભાઈ વિજ્ઞાન બે પ્રકારના હોય, ક્રમ અને અક્રમ. તો પછી આપણે માથું કંજાળવું પડે છે. આપણે કે વિજ્ઞાન તો એક જ પ્રકારનું હોય, પણ વિજ્ઞાનને પ્રાપ્ત કરવાના રસ્તા ક્રમિક અને અક્રમ છે. યુ અન્ડરસ્ટેન્ડ મી? જ્યારે આપણે બધા પ્રેમ શું કરીએ છીએ કે દાદા ભગવાને એમનું અક્રમ વિજ્ઞાન આપ્યું એટલે બીજું વિજ્ઞાન છે, એવું નથી. એટલે અમને ખ્યાલ આવ્યું કે આધ્યાત્મ વિજ્ઞાન શબ્દ પ્રચલિત છે, એટલે આધ્યાત્મ એટલે સનાતન વિજ્ઞાન, એ ક્યારે બદલાતું નથી. એટલે આપણે એક આ શબ્દ કુદરતી ઉદયમાં આવ્યો છે. અમે કે આપ્યો એટલે કે વ્યવહાર અમે આપનારા છીએ એ રીતે આપ્યો નથી કહેતા, કુદરતી ઉદયમાં. અમારું કામ હોય તો કે લોકોના પઝલ સોલ્વ કરવા છે, આપણે પઝલ ઊભા નથી કરવા. એટલે આપણે આધ્યાત્મ વિજ્ઞાન શબ્દ વાપર્યો. મૂળ સેન્ટર પોઈન્ટ તો વિજ્ઞાન જ છે, અને આધ્યાત્મ શબ્દ એટલે આત્મા સંબંધી અથવા તો વે ટુ આત્મા તરફ લઈ જનારું સાયન્સ અને આધ્યાત્મ વિજ્ઞાન કહ્યું. ખ્યાલ આવી ગયું ને? હવે આ અક્રમ વિજ્ઞાન કહીએ તો એના ઘણા બધા પ્રશ્નો ભૂતકાળમાં અમારે તો ઊભા થયા છે, કારણ કે અમે તો 35-40 વર્ષથી આ સત્સંગ કરીએ છીએ. તમારા લોકોને એટલા ના આવે પણ અમારે તો આવે ને, કે તમે કહો છો કે આ અક્રમ વિજ્ઞાન તો ક્રમિક વિજ્ઞાન જુદું હશે, એવું પૂછે કે ના પૂછે? તો વિજ્ઞાન બે પ્રકારના હોય? વિજ્ઞાન બે પ્રકારના હોય? વિજ્ઞાન તો એક જ પ્રકારનું હોય ને સર્વકાળમાં. વિજ્ઞાન H2O થી પાણી થાય ક્રમિક માર્ગમાં, તો અક્રમમાં કેવી રીતે થાય? બીજી રીતે પાણી થાય. એટલે વિજ્ઞાન બે ના હોય, મેથડ બે હોય. બંનેમાં બેઝિક પ્રિન્સિપલ તો એક જ છે, સાયન્સના પ્રિન્સિપલ બંનેમાં એક છે, ખાલી રીત જુદી છે. શું છે? એટલે એવા પઝલ ના ઉભા થાય એટલે આપણે આધ્યાત્મ વિજ્ઞાન શબ્દ મૂક્યો. બીજો કોઈ પર્પઝ નથી આપણો. મૂળ સેન્ટર પોઈન્ટમાં સાયન્સ મારે એક વસ્તુ કહેવી હોય તો મારે એમાં બધું પાંદડા ઉમેરવા પડે બધા એને સિદ્ધ કરવા માટે. પણ ઇટ્સ ઓકે, અમારી કચાસ હશે પણ અમે એવું વિચારતા. અનુભવ ના હોય તો આપણે અનુભવ ના કરવા, બરાબર? તો હવે એ જે પ્રવચન કરતા હોય કે જે કે સત્સંગ કરતા હોય, હું સાંભળતો હોય કે બીજા કોઈ જે પણ સાંભળતા હોય, તો પછી એનો પ્રોગ્રેસ ના થાય? એનો એનો ડેવલપમેન્ટ થાય? પ્રોગ્રેસ થાય પણ એ પ્રોગ્રેસ રિલેટિવ સત્ય ઉપર થાય. સનાતન સત્ય અજ્ઞાન ના જાય એનું, પણ અશુભમાંથી શુભ માર્ગે જાય. વિજ્ઞાનના માર્ગે આગળ ના વધે, ડેવલપમેન્ટ ના વધે, પણ પાપનાથી પુણ્યના માર્ગે જાય. તો હું તો એ ભાવના કરું કે ભાઈ દાખલો આપું છું કે જેને મોક્ષનું જ્ઞાન હશે, આત્માનું જ્ઞાન હશે, એ બધા જ લોકો મોક્ષ અને આત્માના કેવળ જ્ઞાનના અનુભવની વાતો કરતા હશે અથવા તો ભાવના ભાવતા હશે. પણ તેથી થાય નહીં ને, જ્યાં સુધી સાયન્સ ના પકડાય ત્યાં સુધી ના થાય. ખ્યાલ આવી ગયો ને? એટલે માત્ર ભાવના એક જ જરૂરી નથી, ભાવનાને અનુરૂપ આપણી પાસે દ્રષ્ટિ પણ હોવી જોઈએ, તો રિઝલ્ટ આવે. નહીં તો રિઝલ્ટ ના આવે, એ ભાવના એમની એમ સત્તા મારે. પણ જ્યારે સાયન્સ સમજાય ત્યારે પછી એ જ ભાવના પાછી આગળ જાય તમારી રૂપક રૂપે. ત્યાં સુધી રૂપક રૂપે ના રહે, પેન્ડિંગ રહે. પણ દ્રષ્ટિ તો અનુભવના હોય જ્ઞાની એ જ દ્રષ્ટિ આપી શકે. એ દ્રષ્ટિ ના આપે પણ દ્રષ્ટિ ના આપે પણ શુભાશુભ માર્ગ તો આપી શકે ને. એ તો બરાબર છે. કુદરતના સનાતન સિદ્ધાંતો નું મને જ્ઞાન મળે જેથી અજ્ઞાન ખલાસ થઈ જાય.
રિલેટિવ સત્યનું જે અજ્ઞાન છે ખરાસ થઈ જાય. તેથી આ સૈદ્ધાંતિક વિજ્ઞાન ખુલ્લું થાય અને સૈદ્ધાંતિક વિજ્ઞાન ખુલ્લું એવું અનુભવ રૂપે થાય કે જેથી કેવળ દર્શનમાં પરિણામે, જેથી કેવળ જ્ઞાનના બીજ ઓટોમોડ થાય. એટલે એક આપણો આ કોન્સેપ્ટ છે. પણ એમાં કઈ જગ્યાએ પછી દિવ્ય ચક્ષુની જરૂર પડે છે? દિવ્ય ચક્ષુની જરૂર ના પડે? દિવ્ય ચક્ષુની જરૂર પડે, કારણ કે આપણે તો જળ આ બધું જળથી જ ચાલે છે. દિવ્ય ચક્ષુ એટલે શું? દિવ્ય ચક્ષુ એટલે બે પ્રકારની દ્રષ્ટિ, એક વ્યવહાર દ્રષ્ટિ અને બીજી નિશ્ચય દ્રષ્ટિ. પણ આપણે વ્યવહાર દ્રષ્ટિ નિશ્ચય દ્રષ્ટિને દિવ્ય તરીકે ના સમજી શક્યા, એટલે આ આખું વ્યવહાર દ્રષ્ટિ છે એ આખી રિલેટિવ સત્ય ઉપર જતી રહી. શેના ઉપર જતી રહી? અને પછી એના જવાબો પણ રિલેટિવ સત્ય ઉપર ગયા. જ્યારે જ્યારે રિલેટિવ ને રિયલ બે દ્રષ્ટિ હતી, એ દ્રષ્ટિમાં શું હતું કે રિયલ દ્રષ્ટિ પણ સનાતન સત્ય છે અને રિલેટિવ દ્રષ્ટિ છે એ સિદ્ધાંત રૂપે સનાતન સત્ય છે અને વ્યવહાર રૂપે લૌકિક સત્ય છે. પણ એ ના સમજાવ્યું આપણને, એટલે પછી અમારે કીધું પડે કે આ જગતમાં બે પ્રકારનું સનાતન સત્ય છે. એક હું શુદ્ધાત્મા છું તે, અને બીજું લો ઓફ નેચર, એ પણ સનાતન સત્ય, એ ક્યારેય બદલાતો નથી. એક રિલેટિવ માટે છે, એક રિયલ માટે છે, પણ બે સનાતન સત્ય છે. હવે આ રિલેટિવમાં આપણે સનાતન સત્યમાંથી વ્યવહારમાં સત્યમાં જઈએ તો આ જન્મ મરણના ચક્કર ચાલુ રહે. એટલે આપણો કોન્સેપ્ટ બદલ્યો. શું બદલ્યો? એટલે જ્ઞાની પુરુષનું જે અંતર આશય હતો એમ હતું કે આવું પ્રોજેક્શન થાય, પણ એ કાળક્રમે એમને કીધું પણ હું ના સમજી શકું, તો હું જે સમજુ એ જ લોકોને કહું ને, એમાં હું શું કરી શકું બીજું? એટલે આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ આખી. જવાબદારી મારી જ આવે ને. પણ સ્વામી પુણ્ય પણ ના કામ કરે કે જેનું પુણ્ય હોય એને સાચા ગમે ત્યારે મળી જાય. પુણ્ય ઉપર પણ પોતાનું પુણ્ય પણ હોય ને? ના, એ તો ખરું, પોતાના પુણ્યને આધારે જ આગળના સંજોગો મળે એ વાત 100% સાચી છે. પણ મારું પુણ્ય એ મારી વ્યક્તિગત વસ્તુ છે, એના આધારે મને ભેગું થાય, બરાબર છે? પણ ભેગું જે થાય છે એ ભેગું થનાર મને વ્યક્તિ છે, એ વ્યક્તિની જવાબદારી છે કે મારી પાસે જે છે તે કહેવું, એ ના કહું તો જવાબદારી કોની આવે? મારી પાસે પિત્તળ હોય ને હું કહું કે સોનું છે તો કોની જવાબદારી? હાંભળનારની કે મારી? ચોખ્ખી જ વસ્તુ છે ને એમાં. તમારે તમને તમને પિત્તળ ભેગું થયું તમારા પુણ્યથી એ હું કબૂલ કરું છું, પણ હું જો સમજદાર વ્યક્તિ હોઉં તો મારે કહેવું જોઈએ કે ભાઈ આ પિત્તળ છે, હું તમને કહું છું, સોનું મારી પાસે નથી, પણ હું પિત્તળને સોના તરીકે રજૂઆત કરું તો જવાબદારી તો મારી આવે કે ના આવે? તો હું એની તો વાત કરું છું. મારા નિમિત્તે એક વ્યક્તિ અવળે માર્ગે જાય એની જવાબદારી અમારી છે. આ દાદા ભગવાને પોતાના માટે કીધું છે. પછી એમના માટે તો બાકીના બધા માટે તો હોય કે ના હોય? આજે હું કઈ કહેતો હોઉં ને એના આધારે એક વ્યક્તિ અવળે માર્ગે જાય તો મારી જવાબદારી આવે. એ તો સિમ્પલ વસ્તુ છે ને, બધાને સરખું લાગુ પડે છે. પેલાના પુણ્યને આધારે ભેગું થાય છે એ તો સાચી વાત છે, એમાં આપણે ના નથી કહેતા, પણ સાથે કહેનારની પણ એટલી જ જવાબદારી છે. એટલે એમ, એટલે બંને એકબીજાના જવાબદાર છે, પણ બંનેની અંદર હંમેશા કહેનાર વધારે જવાબદાર હોય, સાંભળનાર ઓછો જવાબદાર હોય, કારણ કે સાંભળનાર શિષ્ય તરીકે વર્તે છે, અજ્ઞાની તરીકે વર્તે છે, પેલા ગુરુ તરીકે વર્તે છે, જ્ઞાની તરીકે વર્તે છે. સો ધે આર મોર રિસ્પોન્સિબલ ધેન શિષ્ય. આવે ને? આવે. એટલે કોઈ પણ વસ્તુ જ્યારે સિદ્ધાંતમાં લઈ જશો ત્યારે એનો મર્મ સમજાશે, અને શ્રદ્ધામાં લઈ જશો તો એનો અર્થ સમજાશે. ને અર્થથી નિવેડો નહીં આવે, મર્મથી નિવેડો આવશે. પેલો નિવેડો નહીં આવે, એટલે કહે છે કે દાડા નીકળશે ખરા પણ વળશે નહીં. અર્થથી દાડા વળશે નહીં, નીકળશે ખરા. શું છે? જેમ આટલા બધા ધર્મોની અંદર જે રીતે ક્રિયાકાળનું મહત્વ છે, તો દરેકના દાડા તો નીકળે જ છે ને, ભલે વળતા નથી એટલે મોક્ષ તરફ આગળ નથી વધતા,
પણ પાપમાંથી પુણ્ય તરફ તો આગળ જાય છે ને, એટલું તો થાય છે ને લોકોને. એટલે એવું જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તાહા સમજવું, તે ત્યાં ત્યાં તે આચરે આત્માર્થી જનતે શ્રીમદ રાજચંદ્ર. એટલે એક ભાઈએ કીધું કે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તાહા સમજવું, તે ત્યાં ત્યાં તે આચરે આત્માર્થી જનતે. એટલે ભાઈએ પ્રશ્ન પૂછ્યો આચરે ઉપર, એટલે બધા એવું સમજવા માંડ્યા કે આચરવું એટલે એક્શન. મેં કીધું આચરવું એટલે ઇન્ટેન્શન. પણ એ ખબર પડે ક્રમિક માર્ગમાં તો કરતા પણ હોય એટલે એક્શન ઉપર લઈ જાય ને. આચરવું એટલે ઇન્ટેન્શન. આપણે આપણે અમે 70 ગાથા સંભળાય રખાય રખાય રખાય. 2 દિવસની શિબિર રખાય, 2 કલાકની શિબિર હોય, 2 અને 2 4 કલાક સવારે અને બીજા દિવસે 4 કલાક. તો લગભગ આત્મસિદ્ધિ વ્યવસ્થિત એક્સપ્લેન થાય. તમે 2 કલાકમાં 140 ગાથા કહો તો ના સમજાય. આત્મસિદ્ધિ તો એટલું ઊંડાણ છે ને કે જો એ સમજે ને તો એને ખ્યાલ આવે કે આ શું કહેવા માંગે છે, આવા આત્મા અનુભવી જ્ઞાની પુરુષ શું કહેવા માંગે છે. એમની પહેલી જ લીટી કેટલી અદ્ભુત છે. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યું દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમુ શ્રી સદગુરુ ભગવાન. હે ભગવાન, મને તો મારું પદ સમજાયું નહોતું પણ આપે મને સમજાવ્યું. અને એવા સદગુરુ, એવા અનુભવી આત્મગુરુને મારા નમસ્કાર. ત્યારથી પદની શરૂઆત થાય છે. પણ આ વાંચે છે કોણ? કે જેને સમજાયું નથી એ બધા વાંચે છે ને સમજાવે છે. તકલીફ ક્યાં થઈ છે? જેને સમજાયું નથી એ લોકો વાંચે છે, અને જેને સમજાયું નથી એ લોકો સમજે છે. હવે કેમનો દાડો વરે સાહેબ? જેના થકી પોતાને પોતાના સ્વરૂપનું ભાન થયું છે, દ્રષ્ટિ મળી છે, એવા સદગુરુને પોતે નમસ્કાર કરે છે. પણ એ મળી હોય એને, પણ ના મળી હોય તે અત્યારે ગાય છે. એ તો સ્વયંભૂ હોય. દાખલા તરીકે દાદા ભગવાન ના સદગુરુ કોણ? તો કે સ્વયં એના આગળ ગુરુ હોય શકે એ ભાવમાં ના હોય. એ લોકોને આગળના ગુરુને ત્યારે નમસ્કાર કરતા? ના, એ નથી કરતા. એ તો આ શિષ્ય માટે છે કે જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અને સમજાવ્યું તે પદ નમુ. એટલે કે આ ગુરુ ભક્તિનું પદ છે. કે શિષ્યનો ભાવ કેવો હોવો જોઈએ? આખા આત્મસિદ્ધિની અંદર શિષ્ય શું પ્રશ્ન કરે છે અને ગુરુ શું જવાબ આપે છે, એ રીતે કોન્સેપ્ટમાં લખાયેલી છે. પોતે કરે છે, પણ એ કોન્સેપ્ટમાં લખાય છે કે પહેલા શિષ્ય શંકા કરે છે, પછી ગુરુ એનું સમાધાન કરે છે, પાછો શિષ્ય શંકા કરે છે, પાછા ગુરુ સમાધાન કરે છે. એ જ રીતે એના સ્ટેપ છે બધા. ગુરુ ઉવાચ અને શિષ્ય શંકા, આ જ રીતે એના સંવાદ છે બધા. એટલે એ કોન્સેપ્ટમાં લખાય છે. એમ કહું છું લખનારા પોતે એક જ છે, પણ તમારા પ્રશ્નો અને એના જવાબ શું એ રીતે એને પ્રોજેક્ટ કરવામાં આવી છે. તમારા જ પ્રશ્નો અંદર આવી જાય અને જવાબ પણ આવી જાય અંદર. હું ઘણી વખત પૂછો પ્રશ્ન, એવું કરું જવાબ હું આપું છું. એ કોન્સેપ્ટ છે એમનો. હા બોલો. અહીંયા એક આ જે શબ્દ છે ને, સમજાવ્યું તે પદ ના. હવે મને એવો ખ્યાલ છે કે શ્રીમદ રાજચંદ્ર એ પોતાનું આખું ક્રમિક ઉપર હતું બધું, રાઈટ? એટલે ત્યાં ગુરુ શિષ્યની આપણે જે વાત કરી, અહીંયા સમજાવ્યું તે પદ ના, જેના થકી મળી એને સમજાવ્યું કેવાય. અને સમજાવ્યું એટલે ઇટ્સ અ ઇન્ડિવિડ્યુઅલ, મને સમજાવ્યું. અને સમજાવ્યું એટલે કે ફ્રોમ અધર, બીજા થકી મને, સદગુરુ થકી, જ્ઞાની પુરુષ થકી મને સમજાવ્યું. અને સમજાયું એટલે મને સમજાયું, એ બંનેના મીનિંગ જુદા થઈ જાય એમ. સમજાયું અને સમજાવ્યું. હવે સમજાયું તે પદનામાં, રાઈટ? એટલે ત્યાં આગળ
એક દેહ દેહને અને પછી પેલા તત્વ સ્વરૂપના દર્શન એવું હોય છે, આ કેવી દ્રષ્ટિ કેવી હોય ત્યાં? આમાં તમને એક જ વસ્તુ થાય કે પોતાના સ્વરૂપનું ભાન દ્રઢ કરાવવામાં આવે અને પોતાના સ્વરૂપ સિવાયની જે અવસ્થાઓ છે એને જ્ઞાની પુરુષો સિદ્ધાંતિક ભાષામાં પ્રેઝન્ટ કરે, જેથી તમને જે રિલેટિવ સત્યમાં જે કન્ફ્યુઝન થાય છે એ ના થાય. આ સીધો કોન્સેપ્ટ છે. રિયલમાં તો કન્ફ્યુઝનનો પ્રશ્ન નથી કે હું શુદ્ધ આત્મા છું, એમાં કંઈ કરવાનું નથી. આત્મા શુદ્ધ છે, આત્માના ગુણો અવિનાશી છે અને આત્માનો સ્વભાવ પણ અવિનાશી છે અને આ બધું પરપેચ્યુઅલ છે, એટલે એમાં કશું કરવાનું નથી. ફક્ત આ જે પરમેનન્ટ છે એનું લક્ષ્ય હોવું જોઈએ. હવે બાકીનો પુરુષાર્થ શેમાં છે? તો કે જ્યાં રિલેટિવ સત્યને હું સનાતન સત્ય માનું છું, એ અજ્ઞાનને મારે ભાગાકાર કરવાનું છે સનાતન સત્ય સૈદ્ધાંતિક સત્ય સમજીને. બસ એટલે વિજ્ઞાનથી અજ્ઞાનનો નાશ કરવાનો છે. જેટલું અજ્ઞાનનો નાશ થાય એટલું તમારું ડેવલપમેન્ટ વધે અને એટલું તમારું દર્શન બ્રોડ થાય, સમજાય છે ને? અને એ દર્શન બ્રોડ કરતા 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 360 ડિગ્રી સુધી લઈ જવાનું છે. બસ જ્ઞાનમાં એટલે કે આત્મજ્ઞાનમાં કોઈ ફેરફાર થતો નથી, કરવાનો પણ નથી. એટલે આમાં મોટા ભાગના આત્માર્થી લોકોને, મુક્તિના માર્ગમાં પ્રવેશ કરનાર લોકોને એવો જ કોન્સેપ્ટ સમજાય છે કે ભાઈ હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું, એમાં રહીશ એટલે મને મોક્ષ થઈ જશે. ત્યારે જ્ઞાની કહે છે ભાઈ તું શુદ્ધાત્મા છું એમાં શંકા ના કરવી, ખ્યાલ ગયો ને? એ અમે તને શ્રદ્ધા બેસાડી આપી, જેને સહાયક સહાયક દ્રષ્ટિ કીધી. શું કીધી? સહાયક. એમાં તારે હવે કઈ શંકા કરવાની નથી કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. હવે એની અંદર તું છું એટલે કશું કરવાનું નથી, ખાલી છું એનું શું રાખવાનું છે? લક્ષ રાખવાનું છે. પણ તો હવે તારે કરવાનું છે શું? તો કે જે વ્યવહાર સત્યને તું સનાતન સત્ય માને છે, જેમાં તું કોઈ સ્વતંત્ર કરતા નથી એને કરતા માને છે, જેમાં તું કોઈ વસ્તુનો સ્વતંત્ર માલિક નથી એમાં તું માલિકી પણ કરે છે, આ બધી અજ્ઞાનતા જે વ્યવહાર સત્ય ઉપર આધારિત છે એને સનાતન સત્ય જાણીને ડિમોલિશ કરે. એ શ્રીમદ રાજચંદ્રનું વાક્ય છે. એ કહે છે કે જંજાળ લાંબી છે અને જીવન ટૂંકું છે. હવે જો તારે આગળ વધવું હોય તો જંજાળ ટૂંકી કર, તો આ લાંબા જીવનમાં તું આ જંજાળનો નિકાલ કરી શકે. એટલે પછી શ્રીમદ રાજચંદ્રન એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે જંજાળને ટૂંકી કઈ રીતે કરવી? એ તો લઈ રહ્યા છીએ જ રહેવાની. આપણે વાઈફ લાયા હોય, હસબન્ડ લાયા હોય, 4 છોકરા લાયા હોય, પછી એના જમાઈને વહુ લાયા હોય, તો એમાં ટૂંકી કેમ નહીં કરવી આપણે? એટલે જ્ઞાનીએ કીધું ભાઈ ટૂંકી કરવી એ સાઈઝનો પ્રશ્ન નથી, ટૂંકી કરવી એ નિર્મોહીનો પ્રશ્ન છે. એટલે જ્ઞાનીઓની ભાષા લોકોને સમજાય નહીં, એટલે લોકો આમ કાપી કાપીને ટૂંકી કરવા જાય, એવું ના થાય. એમાંથી મોં કાઢી નાખીએ તો ટૂંકી થઈ જાય, એટલે મોં કાઢ્યો રાગ ભેસ ના થાય. જે જે અવસ્થાનું મહત્વ ઘટ્યું ત્યાંથી જ ક્લેશનું કારણ ટળ્યું. સંયોગાધીન છે માનવ. જે જે અવસ્થાનું મહત્વ ઘટ્યું ત્યાંથી ક્લેશનું કારણ ટળ્યું, તો પછી એ શું થઈ ગયું? જંજાળ ટૂંકી થઈ ગઈ. ખ્યાલ આવી ગયું? આ તો પેલા હસબન્ડ હોય અને વાઈફ, વાઈફ જરા એક્યુરેટ હોય ને હસબન્ડ જરા કેવા હોય, બધું આમ એપ્રોક્સિમેટ કામ ચાલતું હોય કે ભાઈ અહીંયા ચા પીધી તો અહીંયા મૂકો, ત્યાં પીધી તો ત્યાં મૂકો. વાઇફ કે મેં તમને કેટલી વાર કીધું કે ચા પી અને વાડકી ક્યાં મૂકવાની? સિંકમાં. ખ્યાલ આવ્યો? તે લગ્ન કહી ને 25 વર્ષ સુધી એ જ પ્રકૃતિ હોય, બે નહીં, આમની બોલવાની ને આમની કરવાની. એટલે આપણને એમ થાય કે હવે આ જંજાળ ટૂંકી કેમ નહીં કરવી? આપણે જંજાળ ટૂંકી કરવી એટલે શું? એકબીજાને બદલવા? ના, આપણે દ્રષ્ટિ બદલવાની કે ભાઈ એમની પ્રકૃતિ આવી લાયા છે, મારી પ્રકૃતિ આવી છે, માટે મારે આ જે પ્રકૃતિ સાથે મારો હિસાબ છે એમાં સંભાવે નિકાલ કરવો છે, એટલે કે એમને સ્વતંત્ર કરતા જોવા નથી, તો આપણી જંજાળ ટૂંકી થાય. કરતા જોશો ત્યાં સુધી ટૂંકી થવાની નથી, વધ્યા જ કરવાની છે. એટલે આ કોન્સેપ્ટ લોકોને જ્ઞાનીનો સમજાતો નથી. પછી ક્રિયામાં જઈ જાય છે કે હું એમને કેટલી વાર કહું તો સુધરતા નથી, કે છે. એટલે પણ ક્યાં તને કોઈએ કીધું છે સુધારવાનું? પણ સ્વામીજી આ દ્રષ્ટિ જ્ઞાની પુરુષ પાસેથી મળે
તેમ છતાંય મહાવીર ભગવાને પેલા ને બીડી પીવા ના પાડી તો બીડો બનાવ્યો. એ તો બુદ્ધિશાળી ને દાદા ભગવાન કેતા હતા, મહાવીર ને જે જ્ઞાન કેવળ જ્ઞાન માં નતું એ જ્ઞાન આ બીડી પીનાર ને હતું. એટલે દાદા ભગવાન નો શબ્દ મારી વાત નથી કરતો, એને કીધું કે ભગવાને કીધું કે ભાઈ તારે બીડી પીવાની નહીં, અને જો પીવી હોય તો આખા દિવસ માં એક જ પીવાની. પેલો કે સારું ભગવાન જેવી તમારી આજ્ઞા. એટલે બીડી તો આટલી હતી, એનો બનાવ્યો બીડો. તો દાદા કે ત્યાં સુધી તો વાંધો નથી, ચલો ભાઈ મોટી પણ એક જ છે ને, પણ પછી અડધી કલાસ થાય એટલે નવા પાંદડા ઉમેરે. હવે આવી આવું જ્ઞાન તો માવી ને કેવળ જ્ઞાન બન. કોઈ દિવસ એક બીડી નો અંત ના આવે. એટલે એટલે એમ કે દાદા કેતા હતા કે આ આવા પણ ભેજા હોય, આવા પણ ભેજા હોય. એટલે એ તો એવું રહેવાનું છે. તો પણ એટલે એવું છે કે આ જેવું નેગેટિવ ફિલ્ડમાં જેવું ભેજું છે એવું પોઝિટિવ ફિલ્ડમાં પણ હોય, એ જેવી દ્રષ્ટિએ હોય. આ જેમ નેગેટિવ ફિલ્ડમાં કામ કરે છે લૌકિક સ્વાર્થ માટે કરે છે, એવું અલૌકિક સ્વાર્થ માટે પણ એવું ભેજું એવું પોઝિટિવ વાર્ડ હોય. એને ડાયજેસ્ટ કરી શકે, બધા સંજોગોને શું કરી શકે, ડાયજેસ્ટ કરી શકે. એ કેવું કરી શકે કે ભાઈ આપણા પેલા સાઉથના પેલા એ છે ને પેલા મહાન પેલા સંત સંત તુકારામ, સંત તુકારામ સાઉથના થઈ ગયા. તે બિચારા ભગવાન જેવા માણસ, ભગત જેવા શાંત સીધા અને બિલકુલ સવળી સમજણવાળા કેવા, પણ એને બુદ્ધિ બહુ ભૌતિક નહીં. એટલે કે નોકરી ધંધો કરતા બિચારાને ના આવડે, ઘર તો ચલાવવાનું. એટલે વાઈફ કે જાઓ કંઈ કામકાજ કરો તો કંઈક પૈસા આવે તો કંઈ ખાવા પીવાનું મળે. એટલે બિચારાને કામે ગમે ત્યાં ગોતે, એને કંઈ કામ મળે ખરું. એને તે એને કામ સોંપ્યું કે આ ખેતર છે ને એ ખેતરની અંદર તારે ચકલા ઉડાડવાના ગિલ્લોલથી, શું કરવાનું. તે બિચારો ચકલા ઉડાડે. હવે આ આખું બધું સૌ કામ કરે એટલે પેલી વસ્તુ ખાય નહીં ખેતરની ચકલા. એટલે પછી પેલા એને કામ આખો દિવસ કર્યું ને એટલે આખો ભારો આપ્યો, શેરડીના સાંઠાનો ભારો આપ્યો. હવે ભારો આપ્યો એટલે તો ઉશ્કીને જતો હતો ઘર તરફ, ખેતરથી ઘર તરફ. પણ આ તો બધા પરદુખ ભંજન કેવા, ને રસ્તામાં જે જે આવે કે તમે તો બહુ દયાળુ માણસ છો, સારા માણસ છો, મને એકા સાંઠો આપો ને, એટલે એને આપતા જાય છે. શું કરે છે, છેવટે છે એક શેરીમાં પહોંચ્યા હતા, અરે પાંચ છ હતા સાઠા, શું કીધું એની શેરીમાં પહોંચ્યા. તો એ છોકરાઓ માગવા માંડ્યા તો છોકરાને પણ આપવા માંડ્યા. છેલ્લે એક સાંઠો વધ્યો, શું વધ્યો, એટલે એની વાઈફને કહે છે લે ભાઈ આ મારું મહેનતાણું છે. શું કહે છે, એની વાઈફ ગુસ્સે થઈ ગઈ કે ઘરમાં ખાવા નથી અને આ લોકોને દાન કરવા નીકળે છે. ક્યારે ગયો, એટલે ગુસ્સામાં ને ગુસ્સામાં એ સાંઠો છે ને પેલા બૈડા ઉપર માર્યો. શું કર્યો, એટલે સાંઠો શું થઈ ગયો, એકના બે થઈ ગયા. એટલે પછી સંત તુકારામ બોલ્યા કે મને તો ખબર હતી કે મારી પત્ની એટલી પવિત્ર છે કે એકલી ખાય. આ દ્રષ્ટિનો પ્રશ્ન છે, કેટલી પોઝિટિવ દ્રષ્ટિ કે મેં આપી એક જ પણ બે કરી કે ના હું એકલી નહીં ખાઉં, અડધો તમે ખાવ. આ દ્રષ્ટિનો પ્રશ્ન છે, કોઈ પણ સંજોગ ને કઈ રીતે જોવો એ દ્રષ્ટિ ઉપર આધાર છે. એટલે આવી પોઝિટિવ દ્રષ્ટિ હોય તો એ રીતે કામ કરે, નેગેટિવ હોય તો એ રીતે કામ કરે. એટલે આ આખું જે વિજ્ઞાન છે એ આખું દ્રષ્ટિ ઉપર છે, અને દ્રષ્ટિથી સમજશો તો જ આ સાયન્સ સમજાશે, ક્રિયાથી સમજવા જશો તો સાયન્સ સમજાશે નહીં, ને મિકેનિકલ ક્રિયા તમારી ચાલ્યા કરશે. સમજાય છે, એટલે વિજ્ઞાન આજે નહીં તો કાલે સમજવું પડશે. અને વિજ્ઞાન સનાતન હોવું જોઈએ, કેવું હોવું જોઈએ, કાયમનું, ટેમ્પરરી ના હોય વિજ્ઞાન. ટેમ્પરરી હોય ને સાયન્સ કહેવાય પણ નહીં, એટલે તેને સનાતન વિજ્ઞાન કહેવાય છે. શું કહેવાય છે, એટલે કાયમનું વિજ્ઞાન. એ જેટલું સમજાય એટલું આપણું કામ થઈ જાય. સમજાય છે, એટલે આપણે એ સમજવા માટે ભેગા થયા છે. અને સનાતન વિજ્ઞાનનો કોઈ ક્રિએટર ના હોય, શું ના હોય, હા કોઈ ક્રિએટર ના હોય, એને બનાવનારો કોઈ હોય જ નહીં. એ તો સનાતન બનાવનારો હોય તો પછી સનાતન કઈ રીતે કહેવાય, એનું ક્રિએટર થયો કહેવાય. પણ સનાતન વિજ્ઞાનને જેને અનુભવ ખાય એને જ્ઞાની કહેવાય.
અને એ જ્ઞાની પોતાનો અનુભવ શેર કરે. જો સેલ કરે તો અનુભવી ના હોય, પ્રોફેશનલ કહેવાય. દરેક વસ્તુ પાછળ એક એક પ્રિન્સિપલ છે. કોઈ પણ જ્ઞાનને તમે વેચો એટલે રિલેટિવ સત્ય થઈ ગયું, અને વેચો તો એ સનાતન સત્ય થઈ ગયું. વેચવું એટલે ટુ સેલ, વેચવું એટલે ટુ સેલ, સેલ એટલે જ કોમર્શિયલ, ટુ મેક મની, ટુ મેક મની. એટલે આ દરેક વસ્તુ પાછળના કોન્સેપ્ટ છે. શું છે? રેન્ડમ નથી. એક પણ સ્ટેટમેન્ટ રેન્ડમ ના હોવું જોઈએ, અધરતા ના હોવું જોઈએ, અને બેઝ ઓફ પ્રિન્સિપલ હોવું જોઈએ. આમાં એવું કહી શકાય કે જે આ વિજ્ઞાન છે, એ વિજ્ઞાન જ્યારે તમે પહેલા તો માનીએ કે શેર રહેવા દો, તમારો આશય એ વિજ્ઞાનની તમે જે આપો છો એની વેલ્યુ સમજીને એનું રિવર્ડ લેવાનો આશય હોય, હા, તો એ વિજ્ઞાન ના, એ ભૌતિક વસ્તુ છે. ગિવ એન્ડ ટેક, ઇન્ટેન્શન ઇઝ ટુ ગેટ મની. ગિવ એન્ડ ટેક એટલે રિલેટિવ સત્ય થઈ ગયું. અને જ્યારે તમારો વિજ્ઞાન આપો છો અને ભાવના વિજ્ઞાન તરફ લોકો જાય એ તરફની હોય, તો કુદરત તમારામાં બેવડો ઉપયોગ, એટલે મીન્સ એને વધારો કરે. યા, ઓફકોર્સ, કરેક્ટ, એમ જ છે. હંમેશા જ્યારે જ્ઞાની પુરુષ પોતાનું જ્ઞાન શેર કરે ત્યારે પોતાનું વિઝન બ્રોડ થતું જાય છે, અને જ્યારે સેલ કરે ત્યારે વિઝન શું થઈ જાય, નેરો થઈ જતો હોય છે. કારણ કે તમને એનકેશ મળી ગયું ને, એમાં તમે જે કીધું ને એમાં મેં એક એક્ઝામ્પલ હમણાં છેલ્લે ટ્રાય કરી હતી. તમે એક સત્સંગમાં તમે શિવરૂપ સમજાવો છો કે રાઈટ શિવરૂપ કોને કહેવાય, કે પૂછ્યું ને તમે શિવરૂપ, મને બહુ ગમ્યું. એમાં આજ બધું સિદ્ધાંત આવી જાય છે. એટલે મેં જે જેને જ્ઞાન નથી લીધું પણ મોક્ષ છે કે જે મંદિરોમાં આવે ભક્તિવાળાને છે, તો મેં ટ્રાય કરવા મેં કીધું કે ચાલો પ્રવોક કરીએ એને કે શું ફીડબેક આવે છે. તો મેં એ ક્લિપ લઈ ને લગભગ 20-30 જણાને મોકલાવ્યું. બહુ સરસ. હવે એમાંથી 2-4 જણાએ એટલો ફાઇન જવાબ આવ્યો કે અમને ક્યાં મળે, કેવી રીતે આ વધારે મળે, કારણ કે બાજુમાં યુટ્યુબ નું હોય એટલે બાજુમાં શિવ એટલે કલ્યાણકારી પુરુષ, કલ્યાણકારી જીવ માંથી જે શિવ થાય છે, પામો પામો પામો, પોતે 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 કલ્યાણ સ્વરૂપ થયા છે, અને બીજાને કલ્યાણ કરવાનું ઉત્તમ નિમિત્ત છે, એને શિવ કહેવાય. હવે એને મોકલાવ્યો તો 2-4 જણાનો ફીડબેક આવ્યો કે અમારે થોડુંક વધારે જાણવું છે. એક 2 જણાના જેવા આવ્યા કે ક્રમિક માર્ગ ઉપર જે બધા શિવનું જે કરતા હોય, એટલે કહેવાનો એમાંથી બોટમ લાઈન નીકળી કે અમે આ જે ઓલરેડી શિવરૂપને કરીએ છીએ અમે ખોટા છીએ. એટલે મને થયું કે આમાં વધારે આગળ નહીં રહેવાય. હવે તમે જે પોઈન્ટ લીધો એમાં મને ઘણી વાર કોકને વાત કરતા હોય ને તો વિચાર કરવો પડે કે એનો ફીડબેક શું આવે, કે એ ખોટા અંતરાયો ના નાખી દે. સવાલ પૂછું એ જવાબ આપશે કે આવા નવા તો હેલાવે છે, એટલે એને અંતરાય મારા જ સવાલને આધીન રહીને હોય નિમિત મહિનો એના ઓલા ખોટા બિયાણ નાખવા માટે અંતરાય પાડ્યા ને. હવે એ ઘણી વાર વિચાર કરવો પડે છે, ક્વેશ્ચન પૂછવાટાને કહેવાટાને તમારો ઇન્ટેન્શન બીજાના માટે હોય તો તમારે આ વિચારવું પડે કે ભાઈ એને શું લાગશે. તમારો ઇન્ટેન્શન તમારા ક્વેશ્ચન નું ક્લેરિફિકેશન કરવું છે તો એ સબ્જેક્ટ નું પ્રશ્ન પૂછનાર અને પ્રશ્ન જવાબનાર છે. એનું બીજાને શું થશે, ધેટ ઇઝ નોટ યોર સબ્જેક્ટ. પણ તમને એમ લાગતું કે આ પ્રશ્ન હું બધા માટે પૂછું છું તો પછી એ બીજાનો વિચાર કરવો પડે. એટલે એ તો સવાલ જ નથી. એટલે વિચારવાની જરૂર નહીં કે હું તમારા માટે તમે પૂછતા હોય તો બીજાને શું લાગે છે, તમારો સબ્જેક્ટ ના હોવો જોઈએ. અને લાગે છે તો એ એનો સબ્જેક્ટ છે, તમારો સબ્જેક્ટ નથી. સ્વભાવ છે કે કહેવાય જાય કે દાદાના જ્ઞાન થી જાઓ ને
કરતા નહીં જોઉં ને આમ તેમ એવા કોઈ તે લોકો કોઈનો એવો જવાબ મળે કે દાદાનું જ્ઞાન બધે કામ નથી આવતું તો એમાં આપણે કઈ અંતરાય કઈ કઈ દાદાનું જ્ઞાન એટલે કે મુક્ત પુરુષનું જ્ઞાન વિજ્ઞાન રૂપે હોય ને વિજ્ઞાન રૂપે જ્ઞાન બધે જ કામમાં આવે છે પણ તમે નથી સમજી શક્યા દેટ ઇઝ યોર ઇન્ડિવિડ્યુઅલ અનએબિલિટી જ્ઞાન એનું જ નામ કહેવાય કે તમામ પ્રકારના અંધારા દૂર કરે અમુક પ્રકારના અંધારા દૂર કરે ને અમુક પ્રકારના અંધારા દૂર ના કરે એ જ્ઞાન સનાતન સત્ય ઉપર ના હોય પણ વ્યવહાર સત્ય ઉપર હોઈ શકે કે જેથી અમુક વસ્તુનો ખુલાસો થાય ને અમુક વસ્તુનો ના થાય પણ મૂળ જ્ઞાન પ્રકાશ જે સિદ્ધાંત ઉપર છે એની અંદર તમામ પ્રકારના અજ્ઞાન રૂપી અંધારા દૂર કરવાનું સામર્થ્ય છે હવે મારી એબિલિટી ના હોય તો હું ના કરી શકું એ ઇન્ડિવિડ્યુઅલ મેટર છે દાદા ના જોવાના કોઈને એવું ખબર હોય ત્યારે એવું બોલે કહે તો કહે છે કે દાદાનું જ્ઞાન બધે કામ નથી આવતું કે એવું બોલે એટલે એ આમાં શું છે કે આમાં આપણે શું કરવા માંગીએ છીએ કે ઘણી વખત આપણા પ્રેઝન્ટેશનમાં પણ ભૂલ હોય છે આપણે જ્ઞાનને વ્યક્તિ વિશેષ તરીકે લઈ લઈએ છીએ એ આપણી બહુ મોટી મિસ્ટેક છે આપણે શું કરીએ છીએ કે જે સ્પીકર છે સ્પીકર શું કીધું કોઈ પણ વ્યક્તિ પોતાનો અનુભવ શેર કરે છે ત્યારે આપણે એવું માનીએ છીએ કે હી ઇઝ ધ ઓનર શું માનીએ છીએ આપણે એ માલિક છે માલિક ના હોય કોઈ જ્ઞાનનો માલિક ના જ્ઞાનના વાહક હોય શું છે તીર્થંકરો પણ જ્ઞાનના માલિક ના હોય વાહક હોય શું છે વાહક એટલે પોતાને જે આ જગતનું સનાતન સત્ય છે પોતાનું નહીં જગતનું સનાતન સત્ય એ પોતાના દર્શનમાં જે ખુલ્લું થયું જ્ઞાનમાં ખુલ્લું થયું એ જગતને જેમ છે તેમ કે છે એ એના વાહક છે શું છે એ એના માલિક નથી હવે આપણે જ્યારે આ તો તમને મહાત્મા તરીકે તમને જવાબ આપું છું કે મહાત્માઓ જ્યારે એવું બોલે છે કે આ દાદા ભગવાનનું જ્ઞાન છે ત્યારે કેટલાક ધર્મના લોકો એવું પૂછે છે તો અમારા મહાવીરનું જ્ઞાન ખોટું છે તો અમારા કૃષ્ણ ભગવાનનું જ્ઞાન ખોટું છે અમારા રામનું જ્ઞાન ખોટું છે અમારા આગમમાં ખોટું લખ્યું છે કારણ કે તમારો પોતાનો જે આન્સર છે સબ્જેક્ટ ટુ પર્સન છે એટલે ભેદ ઉભો થઈ ગયો તમારે કરવો નથી થઈ ગયો બીકોઝ ઓફ યોર સ્પીચ એટલા માટે હું મોટા ભાગે લો ઓફ નેચર શબ્દ પ્રયોગ કરું છું કેટલીક જ બાબતમાં કહું કે આ દાદા ભગવાનનું વાક્ય છે શું કહું છું પણ હું પ્રોજેક્ટ શું કરું છું લો ઓફ નેચર અથવા તો સનાતન સત્ય કારણ કે વ્યક્તિ વિશેષમાં જશો એટલે ભેદ પડ્યા વગર રહે નહીં મને કોઈ પૂછે વ્યક્તિગત તો હું કહું કે મને દ્રષ્ટિ એમના થકી મળી પણ દ્રષ્ટિ જે મળી એ શેની મળી છે સનાતન સત્ય શેની મળી છે એમના થકી મળી પણ મળી તો સનાતન સત્ય ને સનાતન સત્યનો કોઈ માલિક હોય હવે આપણું પ્રેઝન્ટેશન જ્યારે કોઈ ઇનડાયરેક્ટલી કોઈ માલિક છે થઈ જાય છે એટલે ભાગલા પડી જાય છે તો તમે એમ કહો કે દાદા ભગવાને આવું કીધું છે અમારા તો તમને એમ લાગીને પણ હમણાં કૃષ્ણએ તો આવું કીધું છે એટલે તમારી વાતમાં શું થઈ ગયું ભાગલા પડી ગયા તમારે કરવા નથી પણ થઈ ગયા બીકોઝ ઓફ યોર પ્રેઝન્ટ હવે જ્યારે હું કહું કે આ લો ઓફ નેચર છે તો બીજું કોઈ શું કહી શકે પણ આપણું પ્રેઝન્ટેશન એવું હોવું જોઈએ કે જેથી કોઈને ભેદ પાડવાનો સ્કોપ ના રહેવો જોઈએ હું આજે એક્ઝામ્પલ આપું તો કૃષ્ણ ભગવાન નું આપું રામ નું આપું મહાવીર નું આપું શિવનું આપું સ્વામિનારાયણનું આપું કબીરનું આપું નરસિંહ દર દાખલા આપું એમ દાદા ભગવાનનું આપું શ્રીમદ રાજચંદ્રનું આપું એટલે કોઈ વ્યક્તિને પ્રોજેક્ટ કરવાનો પ્રશ્ન આવતો નથી હું સનાતન સત્ય પ્રોજેક્ટ કરું છું એમાં આ મહાન પુરુષોએ શું કીધેલું છે એ હું પ્રેઝન્ટ કરું છું જે તમને આ સનાતન સત્ય ઇઝી ટુ ડાયજેસ્ટ થાય ધેટ ઇઝ માય ઇન્ટેન્શન પણ મારે પ્રોજેક્ટ કરવું છે સનાતન સત્ય હું એટલે વારંવાર કહું છું કે હું આ મન વચન કાયાને ક્યારે પ્રોજેક્ટ કરતો નથી લો ઓફ નેચરને પ્રોજેક્ટ કરું છું શું કહું છું સમજાય છે મારી વાત અને ખરેખર તમામ દાદા ભગવાન પણ આ જ કહેતા હતા કે આ આ તો એમ પટેલ જ્ઞાની છે અંદર દાદા ભગવાન છે એમની અનુભવ દશા છે શું છે પણ આપણે ધીમે ધીમે એ જ્ઞાનને બાજુ રાખી અને પછી વ્યક્તિ વિશેષ તરીકે પ્રોજેક્ટ કરીએ છીએ એટલે પછી ભેદ ઊભા થઈ જાય છે
તમારે કરવા નથી પણ થઈ ગયા છે તમારાથી. બરાબર છે, એટલે આપણે પછી જાગ્યા ત્યારથી સવાર બીજું શું કરશે કે દાદાના નામે. હવે કઈક આપણે જોઈએ કે આ ખોટી જ વાત છે કે ખોટી જ વસ્તુ થઈ રહી છે, અને સામાન્ય માણસને કહીએ કે આમ ન હોય તો કે દાદામાં ચાલે તો. એટલે બધા એક્સક્યુઝ છે પોતાને, એવું છે ને કે ભાઈ પોતાને કોઈ પણ વસ્તુ નો પોતાના સેલ્ફીશ માટે બેનિફિટ લેવો હોય તો પછી લઈ શકે. હવે એ જ્ઞાનનો દુરુપયોગ કહેવાય, જ્ઞાન દુરુપયોગ કરવા માટે નથી, જ્ઞાન સદુપયોગ કરવા માટે છે. પણ હવે તમે દુરુપયોગ કરી શકો, બરાબર છે, કોઈને લાફો મારીને કહો કે આ વ્યવસ્થિત તો કહી શકો, વ્યવસ્થિત તો છે જ પણ ના વપરાય, બોલાય નહીં આપણાથી. એટલે એટલે દુરુપયોગ કરવો હોય તો કરી શકીએ, એમાં આપણે શું કરી શકીએ, પણ એ નુકસાન એને થવાનું છે. આપણે છેલ્લે પ્રાર્થના બોલાવી દઈએ. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતા એ કરીને, અજાગૃતિ એ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.